श्रीला प्रभुपाद की जय। आप सर्वનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું। સતત 18મા દિવસે ભગવદ ગીતાની આ ચર્ચામાં it gives me immense joy and pleasure. ખૂબ આનંદ થાય છે। શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરીએ અને અક્ષય તૃતીયાની પાવન તિથિ ઉપર આપણો આ કોર્સ જે છે પ્રથમ લેવલ એ પૂર્ણ થવા જઈ રહ્યું છે અને અક્ષય તૃતીયાની તિથિ હોવાથી આ તિથિ વિશે થોડીક ચર્ચા કરવાની છે। સો એક નાનું સકડું પ્રેઝન્ટેશન છે, તમારી સાથે ચર્ચા કરીશ અને પછી આપણે મંગલાચરણ સાથે 18મો અધ્યાયની ચર્ચા કરીશું। બીકોઝ કેટલાક દિવસો છે ને ખાસ સ્પેશિયલ હોય છે અને આપણા શાસ્ત્રો જે છે ખગોળ શાસ્ત્રનો આધાર લઈને કેલ્ક્યુલેટ કરેલા હોય છે કે પર્ટિક્યુલર ગ્રહો પર્ટિક્યુલર સિચ્યુએશનમાં પોઝિશનમાં આવે ત્યારે જેવો યોગ સર્જાય ત્યારે એ તિથિ આવે। તો અક્ષય તૃતીયાને વણમાગ્યું મુહૂર્ત કહેવામાં આવે છે। ઘણા બધા લોકો પોતાના ઘરના કુટુંબના સમાજના પ્રસંગો જે છે એ આ તિથિએ કરતા હોય છે કે જેથી કરીને એ તિથિએ બીજા કોઈને પૂછવું જ ના પડે કે ભાઈ આ ખરેખર યોગ્ય દિવસ છે કે નહીં, હે ને। સો વેરી ઓસ્પિશિયસ ડે, પાયસ ડે
અને આપણે એના વિશે થોડુંક જાણીએ તો ઘણું સારું. સો લેટ અસ અન્ડરસ્ટેન્ડ અક્ષય તૃતીયા શું છે ક્વિકલી. તો શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. એમના ચરણ કમળોમાં પ્રણામ કરીએ. તો અક્ષય તૃતીયા એ વૈશાખ સુદ ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. વૈશાખ મહિનો ચાલે છે, એનો સુદ પક્ષ, કૃષ્ણ પક્ષ, અને એની ત્રીજ, રાઈટ. અને અક્ષય એટલે શું? તો ક્ષય ના થાય એવું, ખૂટે નહીં તેવું, અખૂટ જેને કહી શકાય. અક્ષય, ક્ષય એટલે વિનાશ થવું અથવા ખૂટવું. તો આજના દિવસે તમે જે કંઈ પણ દાન, ધર્મ, કાર્ય, ભક્તિમય સેવા જે કંઈ પણ કરો છો એ ખૂબ શુભ માનવામાં આવે છે, અતિ શુભ માનવામાં આવે છે. આ દિવસે સર્વોપરી પરમાત્મા કે તેમના ભક્તોની જે પણ સેવા કરવામાં આવે છે તે અનેકવિધ શાશ્વત લાભ રૂપે પરત મળે છે. આ દિવસે કરેલું દાન પણ અનેક ગણું વધારે ફળદાયી છે. દાખલા તરીકે હમણાં આપણે જપ કર્યો બધાએ સાથે, અમરીશ પ્રભુએ લીડ કરાવ્યો અને સાથે તમે બધાએ જપ કર્યો. ઇટ ઇઝ એવું કહી શકાય કે આ એટલું આપણને એનું ફળ મળે કે જે જ્યારે ઓછું જ ના થાય ક્યારેય, એને અને અનેક ગણું પાછું મળે છતાંય ઓછું ના થાય, એવું છે. ઘણા બધા ભક્તોએ આજે આપણે સુદામા સેવામાં, આઈ ડોન્ટ નો, મે બી અમરીશ પ્રભુને ખ્યાલ હશે 15-20 ભક્તોએ સરસ સેવા કરી છે આજે. તો એટલે આજનો દિવસ ખૂબ મહત્વનો ગણાય છે. તો આજના દિવસે શું થયું હતું? તો પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ સરસ મજાનું રિસર્ચ કરી અને આજના દિવસના જે વિવિધ અદ્ભુત ઘટનાઓ છે એને લિસ્ટ કરી છે અહીંયા આગળ. પહેલું તો આજે પરશુરામ ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે. ધરતી ઉપરના રાજાઓ જ્યારે બેફામ બની ગયા અને સામાન્ય પ્રજાને રંજાડવા મળ્યા, ત્યારે ભગવાન પોતે પરશુરામજી સ્વરૂપે અવતરણ પામે છે અને સમગ્ર પૃથ્વીને નક્ષત્રી કરી નાખે છે. એમના બધાને મારીને એ જે છે એ એમને રાજ્ય પદેથી દૂર કરે છે. પરશુરામ ભગવાન જે છે એ ભગવાનના અવતારોમાંના એક છે. આપણે શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 3જા અધ્યાયમાં વિવિધ અવતારો આપણે ચર્ચા કરીએ છીએ, ત્યારે એમાં આપણે આ જોયા હતા. અને એ ભગવાનના અવતારો શાશ્વત હોય છે, એટલે એવું નહીં કે એ વખતે હતા ને અત્યારે નથી, હંમેશા માટે પોતાનું અસ્તિત્વ ધરાવે છે. એટલે ઇતિહાસની ઘણી બધી ઘટનાઓમાં પરશુરામજી હાજર હતા એવું દેખાય છે. કઈ કઈ ઘટનાઓ છે, કોને યાદ છે? એક એક ઘટના બોલો. પરશુરામજી હાજર હતા એવી ઘટનાઓ બોલો. હા, ભીષ્મ પિતામહના અંતિમ સમયે. હા, ભીષ્મ પિતામહના અંતિમ સમયે. હા, જયારે સીતા માતાજીનો સ્વયંવર હોય છે અને ભગવાન રામ ધનુષ્ય ઉઠાવે છે અને પ્રત્યંછા બાંધતા તૂટી જાય છે તો દોડતા આવી જાય છે, હે ને? સો પરશુરામજી એ ઇતિહાસના અનેક પ્રસંગોમાં હાજરી પુરાવે છે, હે ને? તો આવો છે ભગવાનનો અવતાર. એટલે આજે એમનો પ્રાગટ્ય દિવસ છે. માં ગંગાનું અવતરણ, જેવી રીતે ભગવદ ગીતાને અવતરવા માટે ભગવાને અર્જુનને માધ્યમ બનાવ્યા હતા, તો ગંગાજીને પૃથ્વી પર લાવવા માટે કોને માધ્યમ બનાવ્યા હતા? ભગીરથજીને. હરિબોલ. અને પછી બીજું કોણ હતું? શિવજી. એમને ગંગાજીનો ધોધ એટલો હતો કે સીધા આર પાર નીકળી જશે, કે પાતાળમાં જતા રહેશે, તો કે એને ઝીલવા માટે કોઈ શક્તિશાળી વ્યક્તિત્વ જોઈએ. તો શિવજીએ કીધું કે યસ. શિવજી હંમેશા છે ને આવી ઓપોર્ચ્યુનિટી જે છે એ તુરંત લઈ લે છે. ઓપોર્ચ્યુનિટી અથવા સેવાની તક, હે ને? અને ભગવાન પણ હંમેશા પોતાના ભક્તોનો મહિમા વધારવા માટે ખૂબ, જેને કહેવાય કે ઉત્સુક હોય છે. દાખલા તરીકે ઝેર નીકળ્યું સમુદ્ર મંથનમાંથી, તો શિવજીને લીધું અને શિવજીનો મહિમા વધ્યો. એવી જ રીતે જયારે ગંગાજી આવ્યા તો ઝીલવા માટે એમને પોતાની જટા આપી, હે ને? તો ગંગાજી પૃથ્વી પર અવતર્યા અને લોકોને ગંગાજીનું મહત્વ, જે શાસ્ત્ર ચક્ષુ જેના ના વિકસ્યા હોય ને, એ લોકોને ગંગાજીનું મહત્વ ના ખબર હોય. પ્રભુપાદ બહુ સરસ સ્ટેટમેન્ટ આપે છે. પ્રભુપાદ કહે છે કે અમારા પ્રભુપાદ વોઝ ઇન કલકત્તા, તો કે કલકત્તામાં ગંગાજી જાય છે, પણ ઘણા લોકો કે ના, એમાં સ્નાન નથી કરવું. કેમ? તો કે પેલી બાજુમાં સુગર મિલ છે ને, એનું એફ્લુઅન્ટ, પેલું જે વધેલું હોય એ બી એમાં આવે છે, એટલે કે દૂષિત થઈ ગયા, કહેવાય, ના કરાય. પણ જેને ખરેખર શાસ્ત્ર ચક્ષુ છે એ સમજે છે કે ભૌતિક જે દૂષિતતા છે અને આધ્યાત્મિક પવિત્રતા છે, એ બંનેનું કમ્પેરિઝન કરો તો આધ્યાત્મિક પવિત્રતા એ મલ્ટીફોલ્ડ, જેને કહેવાય કે વળતર આપે છે. તો એ વ્યક્તિ રોજે અને અનેક વાર સ્નાન કરશે ગંગામાં, તો એટલું અદ્ભુત છે. અને બીજો એક પ્રસંગ છે, બેઝિકલી ગંગાજી આધ્યાત્મિક જગતના છે, એનો એક બીજો પ્રસંગ છે. કોઈને ખ્યાલ છે?
કયો પ્રસંગ છે? યસ વિજયાજી. ભીષ્મ પિતામહ ના જન્મ મતલબ એ પેલા એમના પિતાશ્રી સાથેના મેરેજ વાળું ઇન્સિડન્ટ. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. ગંગાજીનું જે પાણી જે છે એ ક્યારેય ખરાબ થતું નથી. જ્યારે બીજી કોઈ બી પાણી આપણે મૂકી રાખીએ થોડા ટાઈમમાં એ ખરાબ થઈ જાય. ધેટ ઇઝ ધ વન ઓફ ધ પ્રૂફ કે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. બહુ સરસ. એક ઘટના પણ છે. તમને વામન ભગવાનનો ત્રણ હા ગિરજા નદી આધ્યાત્મિક જગતમાં અંગૂઠો અડી જાય ત્યાંથી આવે છે, પછી બ્રહ્માજીના કમંડળમાં કઈક સમાવે છે, ત્યાંથી પછી શિવજીની જટામાં આવે છે. એ રીતે છે ને કે બહુ સરસ. જ્યારે સાચી વાત છે પ્રભુ, જ્યારે ભગવાન વામનજીનું સ્વરૂપ લઈને બલિરાજા પાસેથી ત્રણેય ભુવનોની માગણી કરવા આવે છે, ત્યારે જ્યારે ત્રીજું પગલું ભરે છે ભગવાન, ત્યારે આખું ભૌતિક જગત જે છે 14 ભુવનો પાર થઈ જાય છે, અને જે આધ્યાત્મિક જગત છે ત્યાં એમનો અંગૂઠોનો નખ જે છે એ અડે છે. એટલે આધ્યાત્મિક જગતમાંથી જેને કહેવાય ને કે હોલ પડે, એ કાણામાંથી થઈને, કારણ કે ગંગાજી તો આ જગતના છે જ નહીં. ગંગાજી તો દિવ્ય જગતના છે, ભગવાનના શાશ્વત જેને કહેવાય કે સેવિકા છે. એટલે ત્યાંથી ભગવાનની કૃપાથી એ જે ધરતી પર અવતરે છે. સો આજના દિવસે આ અદ્ભુત ઘટના બની હતી. આપણે વિચારીએ તો પણ આપણને એક્સાઇટમેન્ટ થાય. જેમ જેમ આપણને ભગવાનની કૃપાથી, ભગવાનના ભક્તોની કૃપાથી, શીલા પ્રભુપાદના પુસ્તકો વાંચીને જેમ જેમ આપણને શાસ્ત્ર ચક્ષુ આવે, એમ એમ આપણી શ્રદ્ધા વધે. શ્રદ્ધા વધે અને પછી આપણે જયારે એવું વિચારીએ કે ઓહો કેવી અદ્ભુત ઘટના, ગંગાજી ધરતી ઉપર પધાર્યા હશે. તો ધીસ ઇઝ ધ ડે. કેટલો મહત્વનો દિવસ. ત્રેતાયુગની શરૂઆત થઈ હતી. ત્રેતાયુગ તમને બધાને ખબર છે. ત્રેતાયુગમાં ભગવાન કયા સ્વરૂપે આવ્યા હતા? સંભવામી શ્રી રામ. તો ત્રેતાયુગ આ જ દિવસે સુદામાજીએ શ્રી કૃષ્ણજીની દ્વારિકામાં મુલાકાત લીધી હતી. હરિ બોલ. રાઈટ. આપણે તો બધા ગુજરાતીઓ, અને એમાં પણ દ્વારિકા આપણે સૌથી નજીકનું ધામ. અને સુદામાજી જયારે પ્રવેશ કરે છે, ભગવાન એમનું અદ્ભુત સ્વાગત કરે છે. અને એક ગૃહસ્થ કેવી રીતે, એક ક્ષત્રિય ગૃહસ્થ હોય, રાજા હોય, બ્રાહ્મણનું કેવી રીતે સ્વાગત કરે. બ્રાહ્મણ એટલે ગુણ અને કર્મથી બ્રાહ્મણ, કે કોઈ પણ આજીવિકા કમાવા માટે પ્રયત્ન જ ન કરે, સંપૂર્ણ સમય જે છે કૃષ્ણ ભક્તિમાં વિતાવે. તો એ જયારે આવે છે તો ભગવાન એમના ચરણ ધોવે છે. રૂકમિણીજી પંખો ચામર ઢુલાવે છે. સાક્ષાત મહાલક્ષ્મી. ભગવાન કેટલું બધું એમને પ્રેમ આપે છે. અને ભગવાન એમના પૌવા આરોગ્ય છે, અને ત્યાં આગળ પેલી બાજુ એમને મહેલ ને ધન સંપત્તિ ને બધું મળે છે. રૂકમણી જે કહે છે સ્વામી વિચારાથી, મારી પાસે હવે આપવા માટે કાંઈ નથી. એકવાર ગૌરાંગ પ્રભુ કહેતા હતા કે મારે લોન લેવી પડશે કે હવે આને આપવા માટે. રાઈટ. ભગવાન કશું જ મફતમાં લેતા નથી. કૃષ્ણ ડઝન્ટ ટેક એની સર્વિસ ઇન ફ્રી. રૂક્ષ્મણીજી બાજુમાં જ બેઠા હોય, મહાલક્ષ્મી પોતે કૃષ્ણજીની ચલો ચલો સામે તુરંત. હે ને. તો આજે સુદામાજીએ મુલાકાત લીધી હતી, અને સુદામાજી કશું માંગવા નતા ગયા. જુઓ, સુદામાજી જે છે એમને જ્યાં સુધી એમની પત્ની એવું કહેતી હતી કે તમારા પતિ તો દ્વારિકાધીશ છે, જાઓ કંઈક લઈ આવો, ત્યાં સુધી નહોતા જતા. પછી એક દિવસ જયારે એમને એમ કીધું કે જયારે તમે આટલી બધી ભક્તિ કરો છો, તમને તમારા ભગવાનના દર્શન કરવાની ઈચ્છા નથી? તો કે હા, ઈચ્છા તો છે ને, પણ કે હું જઉં તો તું કે કંઈક માગી લાવજો. એટલે હું નથી જતો. કે ના, ચાલો કાંઈ ના માગતા, બસ તમે જઈ આવો તો ખરા. ત્યારે એ જાય છે. એટલે એટલી એમની ભક્તિ કેવી હતી? નિસ્વાર્થ અનન્ય ભક્તિ હતી. હે ને. સો આજના દિવસે એમને મુલાકાત લીધી હતી. પાંડવો અને સૂર્યનારાયણ પાસેથી અક્ષય પાત્રની ભેટ. તમને બધાને પેલો દુર્વાસા મુનિ વાળો પ્રસંગ તો ખબર છે. 10,000 શિષ્યો લઈને પહોંચી જાય છે દુર્વાસા મુનિ. દુર્યોધન પાછો એ પહેલા દુર્વાસા મુનિને પોતાને ત્યાં બોલાવીને એમને સરસ લાંબા સમય સુધી એમની સેવા કરે છે. પોતે પર્સનલ સેવા કરે છે એમ. બીજા બધા દ્વારા નહીં, એમના સેવકો નહીં, બધું જ જાતે જ લઈ આપે એમને. એટલે ખૂબ ખુશ થઈ જાય છે. તો કે માગ જે માગે તે આપવું. કે કઈ નહીં, કે મને જેવો લાભ મળ્યો મારા ભાઈઓને પણ આપો ને, કે જંગલમાં છે અમને ત્યાં. અને જજો તો કે મારી એક વિનંતી છે કે તમે 1 વાગ્યા પછી જ જજો કે બપોરે. કેમ કે એટલે કે બસ કે તમે મને કીધું માગો, એટલે કે હું આ માગું છું કે સારું. અને દુર્વાસા મુનિ 10,000 શિષ્યો સાથે પહોંચી જાય છે. અને આ બાજુ જે અક્ષય પાત્ર હોય છે એમાં એવું હોય છે કે જ્યાં સુધી દ્રૌપદીજી ખાઈ રહે
ત્યાં સુધી અન્ન નીકળે એમને. જેવું એ ખાઈ રહ્યા એ પછી અન્ન નીકળવાનું બંધ થઈ જાય. નહીં તો જેટલું જોઈએ એટલું અન્ન નીકળે. અક્ષય પાત્ર આપણે તો બધું આ પેલું સાંભળીએ ને તો આપણને એમ લાગે કે આ માઇથોલોજી છે કે શું. વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ હે ને. દેટ ઇઝ ધ પાવર એનીવે. તો પછી કશું જ રહેતું નથી. અને પછી કે અમે નહીને નદીએ નહીને સંધ્યા કરીને આવીએ અને જાય છે. અને પછી કૃષ્ણજી પધારે છે અને કે લાવ કે ખાવાનું આપ કે ભૂખ લાગી છે. તો કે કશું છે જ નહીં ને કે 10,000 જણાને જે મળવાના છે અમે શું કરીએ કે હવે કે પાત્ર તો બતાવ. પાત્રમાં એક દાણો અનાજનો હોય છે. ભગવાન લઈને આરોગ્ય છે અને ઉડકાર આવે છે. ભગવાન કે યસ્મિન તુષ્ટે જગત તુષ્ટ્યા. હે ને. જેને સંતોષ કરો શ્રી કૃષ્ણને તો આખું જગત સંતોષ થઈ જાય. અને પેલા લોકોને બધાને ઓળકાર આવવા મળે છે કે પાણીનો એક ઘૂંટડો પણ અંદર નહીં જાય, વોમિટ થઈ જશે એટલું બધું. બધા ત્યાંથી જ ભાગી જાય છે. સો આજના દિવસે એ અક્ષય પાત્ર મળ્યું હતું. વ્યાસજીએ મહાભારતની રચના શરૂ કરી હતી. અરે હરિબોલ, મહાભારતમાં ભગવદ ગીતા આવે છે. હે ને. સો વી આર ઓલ થેન્કફુલ. આપણે મહર્ષિ વેદવ્યાસજીને પ્રણામ કરીએ. અને આજના દિવસે એમને થેન્ક યુ નોટ મોકલાવીએ આપણે. ભગવાનના અવતાર છે વેદવ્યાસજી પણ. હા, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 3જો અધ્યાય એમાં અવતાર તરીકે એમનું વર્ણન છે. પછી કુબેરજીને લક્ષ્મીજી પાસેથી સંપત્તિ અને પોઝિશન મળી હતી. જુઓ, ઇન્દ્ર, દેવરાજ ઇન્દ્ર, બ્રહ્માજી, પ્રજાપતિ, કુબેર, આ બધી પોઝિશન્સ છે. જે કોઈ પણ વધારે તપ કરે એને પોઝિશન મળે. તો એમને આ પોઝિશન મળી હતી. અને અન્નપૂર્ણા માતાજી પણ આજે પ્રગટ્યા હતા. સો ઇટ ઇઝ અ વેરી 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 પાયસ ડે. આજે એટલે કે આવતીકાલે ઇસ્કોનમાં આવતીકાલે એ લોકો ચડતી તિથિને માને ને એટલે આવતીકાલે સિંહાચલમ જે છે આંધ્રપ્રદેશમાં, ત્યાં ભગવાન નરસિંહજીનું રહેઠાણ છે. અને ત્યાં અદ્ભુત મંદિર છે. ત્યાં આખું વર્ષ ભગવાનના જે વિગ્રહ છે એમને ચંદનનો લેપ કરેલો રાખવામાં આવે છે. પણ અક્ષય તૃતીયાના દિવસે આવતીકાલે નરસિંહ જયંતિ કહેવાય છે. નરસિંહ ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે. નરસિંહજી પોતે પ્રગટ્યા હતા. સોરી, એનો પ્રાગટ્ય દિવસ એમનો 14 છે. નરસિંહ ચૌદશી આવે છે. તો એના 11 દિવસ પહેલા એટલે કે અક્ષય તૃતીયાના દિવસે એક દિવસ માટે એમના શરીરનો ચંદનનો લેપ લગાવવામાં આવતો નથી. એટલે એ દિવસે એમના મૂળ વિગ્રહના દર્શન કરી શકાય છે. કે કેવા ભગવાનના વિગ્રહ એટલે સાક્ષાત ભગવાન છે. રાઈટ. તો અને પછી સવારથી સાંજ સુધી, સાંજે પાછા ફરીથી ચંદનથી લીપી દે, પછી આખું વર્ષ એમને ચંદન વાળા જ દર્શન થાય. તો અક્ષય તૃતીયાના દિવસે માત્ર એક દિવસ માટે મૂળ વિગ્રહમાં દર્શન આપે છે. જગન્નાથપુરીમાં રથયાત્રા જે છે એના માટે જે રથ બનાવવાના હોય છે એની શરૂઆત થાય છે અક્ષય તૃતીયાથી. અષાઢી બીજે રથયાત્રા નીકળે અને અક્ષય તૃતીયાના દિવસે રથની બનાવવાની. દર વખતે નવો રથ બનાવવાનો. હે ને. જગન્નાથજીનો રથ છે અને નંદી ઘોષ કહે છે. બલદેવજીના રથને તાલધ્વજ કહે છે. અને સુભદ્રાજીના રથને દર્પદલન કહે છે. એને નવેસરથી અહીંયા આનાથી બનાવવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસથી શરૂઆત કરવામાં આવે છે. ક્ષીરચોર ગોપીનાથ ને પણ અક્ષય તૃતીયાના દિવસે એમના બધા જ જે વિગ્રહ હોય છે, મદન મોહનજી, ગોવિંદજી અને ગોપીનાથજી, એમને ચંદનના એનાથી પલ્પથી મઢવામાં આવે છે. એકચ્યુઅલી મદન મોહનજી, ગોવિંદજી અને ગોપીનાથજી એ મધ્વ ગૌડી સંપ્રદાય જે ચૈતન્ય મહાપ્રભુએ આપ્યું એમાંના 3 ડીટીસ છે. સંબંધ, અભિધેય અને પ્રયોજન. એને એ આ 3 વિગ્રહથી થાય છે. અને આ રેમુના ઓરિસ્સામાં આવેલા છે. ક્ષીરચોર ગોપીનાથનું આપણે ઘટના આવે છે કે જ્યારે માધવેન્દ્રપુરીને ગોપાલજી મળે છે. ગોપાલજી એટલે કોણ? અત્યારે ક્યાં છે ગોપાલ? શ્રીનાથજી પ્રભુજી. હા, શ્રીનાથજી. શ્રીનાથજી તમને આપણે મેં ઘટના કીધી હતી ને કે રાત એમને બપોરે ઊંઘી જાય છે અને પછી એમને સપનામાં આવે છે કે મને બહાર કાઢ. અને એમને બહાર કાઢે છે પેલા પર્વતના અંદરથી, એમની સ્થાપના કરે છે. પછી થોડા દિવસ પછી ફરીથી સપનું આવે છે કે મને બહુ ગરમી લાગે છે, તું મલય ચંદન લઈ આવ. તો કે પ્રભુ, સપનામાં તો કે પ્રભુ ક્યાંથી લઈ આવું મલય ચંદન? તો કે જગન્નાથપુરીથી. અને એ વખતે તો કોઈ જ સગવડ નહીં. બસ, ટ્રેન, ફ્લાઇટ, નથિંગ. ચાલતા નીકળે છે વ્રજ 84 થી સીધા જગન્નાથપુરી. અને લઈને પાછા આવતા હોય છે ત્યારે એમને અહીંયા આગળ
ગોપીનાથજી જે છે, ક્ષીરચોર ગોપીનાથજી કહેવામાં આવે છે, ત્યાં પહોંચે છે. ત્યારે ફરીથી એમને સપનું આવે છે કે ભાઈ મને બહુ જ ગરમી લાગે છે, તું આવે ત્યાં સુધી મારાથી નહીં રહેવાય, કે ગોપાલ અને ગોપીનાથ એક જ છે, તું ગોપીનાથમાં ચંદન લગાવે. એટલે એમને કપૂર ચંદન ભેગા કરીને ત્યાં લગાવે છે. અદભુત ઘટના બને છે ત્યાં. તમને ખબર છે ક્ષીરચોર ગોપાલ કેમ કે છે એમને ત્યાં આગળ જે પૂજારી જે છે એ એમને ખીર જે કહેવાય ને, બેંગોલી સ્વીટ રાઈસ, એ એમને બનાવીને ધરાવતા હોય છે. તો ઘણા બધા જેને કહેવાય કે કૂપમાં એમને ધરાવ્યા હોય છે. એટલે માધવેન્દ્રપુરી ત્યાં હાજર હોય છે અને એ જોવે છે કે ઓહો કેટલી સરસ એમને ભગવાનને ભોગ લગાવ્યો છે. આ એકચ્યુઅલી બહુ મોટી વસ્તુ છે. તમે જે ભોગ લગાવતા હોય એની પ્રોસિજર તમે કોને કહો, રેસીપી કોઈને કહો ને એ ભગવાનને ધરાવે તો તમને એટલો જ ફાયદો થાય છે. માધવેન્દ્રપુરી ભગવાનના અનન્ય ભક્ત કે વાવ, જબરજસ્ત બનાવે લાગે છે ભગવાનનો ભોગ, કે મને પણ જો ખબર પડે ને કે આ કેવી ટેસ્ટ છે આનો, તો કે હું પણ આવી બનાવીને ભગવાનને ધરાવું. તો માધવેન્દ્રપુરીને પણ ઈચ્છા થાય છે, પણ તરત ઈચ્છા થઈને જાગૃત થઈ ગયા, હે ભગવાન મારાથી અપરાધ થઈ ગયો. શું અપરાધ થઈ ગયો? શું અપરાધ થઈ ગયો બોલો તો? મન એની અંદર ખીરમાં લલચાઈ છે. હા, હજી તો ભગવાને ભોગ લીધો જ નતો. જ્યાં સુધી ભગવાને ભોગ લીધો ના હોય ત્યાં સુધી એને ટેસ્ટ કરવાની ઈચ્છા કરવી જોઈએ નહીં. તો કે અરે મારાથી તો ભૂલ થઈ ગઈ. તો એ પોતાને કોસતા કોસતા મંદિરમાંથી બહાર નીકળી જાય છે અને બહાર નીકળીને 4 રસ્તા ઉપર જઈને બેસી જાય છે રડતા રડતા. અને આ બાજુ પૂજારી છે એ બધા જે કૂપમાં ધરાયું હોય છે બધું લઈ લે છે અને ભગવાનને જેને કહેવાય વિગ્રહને ઉઠાડી આરામ કરાવી અને નીકળી જાય છે મંદિર બંધ કરીને. રાત્રે પૂજારીને સપનામાં ગોપીનાથજી આવે છે. અરે ઊભો થાકે કે શું થયું પ્રભુ? કે જો મારો એક ભક્ત ભૂખ્યો છે ને 4 રસ્તે બેસી રહ્યો છે, મેં એના માટે ખીરની આખી કૂપ છે એ બચાવીને રાખ્યો છે, તું જા અને તું એને આપી દે. પૂજારી તો ઊંઘમાંથી ઉઠે છે કે નક્કી આ મારો ભ્રમ છે, કે ભગવાન થોડા મારા સપનામાં આવે કે અને તો પૂજારી જે છે એ કે જો ખરેખર ભગવાન આવ્યા હશે તો એ પેલો ખીરનો કૂપ હશે એ પડ્યો હશે, નહીં તો હું તો કદી કશું બાકી રાખતો નથી. પૂજારી ત્યાં આગળ જઈને જોવે છે તો ખરેખર ખીરનો કૂપ પડ્યો હોય છે. પૂજારીના આંખમાં આંસુ આવી જાય છે. એ ત્યાંથી લઈ 4 રસ્તે જઈને બૂમ પાડે છે, માધવેન્દ્રપુરી, માધવેન્દ્રપુરી. તો માધવેન્દ્રપુરી ખૂણામાં બેઠા હોય છે તો એ દોડતા આવે છે. બોલો શું છે? કે સાક્ષાત ગોપીનાથ મારા સપનામાં આવ્યા હતા, એમને આ કૂપ તમારા માટે ચોરી રાખ્યો છે. ભગવાને તમારા માટે ચોરી કરી ને ત્યારથી એમનું નામ ક્ષીરચોર ગોપીનાથજી પડે છે. તો એમને પણ આજે ચંદનની સેવા કરવામાં આવે છે. બદ્રીનાથ જે છે એમાં ગંગોત્રી અને યમુનોત્રીના જે મંદિરો છે શિયાળા દરમિયાન હિમપ્રપાતના કારણે બંધ રાખવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે યાત્રાળુઓ માટે આ મંદિરો પુનઃ ખોલવામાં આવે છે. કુંભકોણમ જે છે મંદિરોનું શહેર છે, એમાં 12 મંદિરોમાંથી વિષ્ણુ દેવતા જે છે એટલે કે પેરુમલ કહેવાય છે, ત્યાં એમના માટેનું જે વાહન છે ગરુડજી, એમની ઉજવણી કરવામાં આવે છે. ગરુડ જેમને વિનીતાના પુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભગવાનના વાહક પક્ષી છે. અને તમને ખ્યાલ છે કે કૃષ્ણ લીલામાં પણ ભગવાન જે છે એ ગરુડ ઉપર સવાર કરીને એક યુદ્ધ કરે છે. કયું યુદ્ધ છે? હરે કૃષ્ણ. 1 2 3 4 5 16,108 રાજકુમારીઓને છોડાવવા માટે જાય છે. ત્યારે ભગવાન જે છે એ સત્યભામાજીને ગરુડ ઉપર સાથે લઈને હુમલો કરે છે અને બધા જ રાક્ષસોનો વધ કરે છે. ઉમાસુર આઈ થિંક. પછી શિલા પ્રભુપાદે એમનું સૌથી પહેલું ઓર્ગેનાઇઝેશન લીગ ઓફ ડિવોટીસ એની ઝાંસીમાં સ્થાપના કરી હતી 1953માં અક્ષય તૃતીયાના શુભ દિવસે. અને એટલે આપણે 5 વસ્તુઓ અક્ષય તૃતીયાના દિવસે કરવી જોઈએ. સૌથી પહેલા પરશુરામ ભગવાનનો મહિમા જે છે એ સમજવો જોઈએ, ગાવો જોઈએ. અને ભગવાનને ખૂબ આનંદ કરે છે. આજે એમનો આવિર્ભાવ દિવસ છે અને એમનો આવિર્ભાવ દિવસે એમની પ્રાર્થના કરવાથી આપણે ભૌતિક અસ્તિત્વમાં જે અગ્નિમાં શેકાઈ રહ્યા છીએ ને, આપણે સવારના ગાઈએ છીએ ને, સંસાર દાવા નલલી ઢેલોક પ્રાણાય કારુણ્ય ઘના ઘના ત્વમ. તો આપણે જે આમાં શેકાઈ રહ્યા છીએ એમાંથી આપણી મુક્તિ થાય છે. પહેલું એ એમનો મહિમા કરવો. બીજું ભગવદ્ ગીતાના 18 અધ્યાયોનું પઠન કરવું. તો એ ખૂબ મહત્વનું છે અને આજના દિવસે એને વાંચવાથી
જે મહાભારતને 5મો વેદ કહેવાય છે, આજના દિવસે એને વાંચવાથી આપણને શુદ્ધિ પ્રાપ્ત થાય છે. પૂર્વજોને અર્પણ પણ કરવામાં આવે છે, શ્રાદ્ધ વિધિ. ભાગવતમ 7મા સ્કંદના 14મા અધ્યાયના 21મા શ્લોકમાં પણ એના વિશે આપેલું છે. આજે એક પૂર્વજો માટે કાર્ય કરવાથી આપણા દિવંગત જે પૂર્વજો છે એમના પોતાના જે પાપી પ્રતિક્રિયાઓ, ખાસ કરીને વિકર્મ જેને કહેવાય, એના દુઃખોથી એમને બચાવી શકાય છે. આજે અન્નદાન પ્રસાદનું પણ, એટલે કે ભગવાનને અર્પણ કરેલો જે આધ્યાત્મિક ખોરાક છે એનું વિતરણનું ખૂબ મહત્વ છે. ઘણા લોકો એવું કરે છે કે અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાથી ધનવાન બની જશે. એકચ્યુઅલી વૈદિક શાસ્ત્રોમાં આવું કંઈ લખેલું નથી. એ મોટે ભાગે જેને વેચવું હોય એ બધાએ ફેલાવેલી ખબર છે. પણ મોટા ભાગના લોકો વૈદિક સમયમાં શાસકો અને શ્રીમંત લોકો આ દિવસે યજ્ઞો કરતા હતા, પોતાની સંપત્તિને દાનમાં વહેંચતા હતા અને ગરીબો પ્રત્યેની કરુણા અને આધ્યાત્મિક ઉત્થાન માટે મહેનત કરતા હતા. તો ભગવદ્ ગીતામાં પણ કીધેલું છે કે કોઈ પણ વર્તનની અપેક્ષા રાખ્યા વિના યોગ્ય સમય એટલે શું? સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, વિવિધ શુભ મુહૂર્તો, એકાદશી, અક્ષય તૃતીયા, આવા સમયે, અને શુભ સ્થળ એટલે શું? તીર્થસ્થાન હોય, મંદિરો હોય, આ બધી ક્રાઇટેરિયા છે. એમાં દાન કરવું જોઈએ. સ્થળ કયું છે, સમય કયો છે, વ્યક્તિ શું છે, ભાવ કેવો હોવો જોઈએ, એ બધું જ ભગવદ્ ગીતામાં આપેલું છે. તો એક લાયક વ્યક્તિ, એક બ્રાહ્મણ અથવા વૈષ્ણવ ભક્ત ને જ્યારે તમે આપો છો ત્યારે આપણને ભગવાનનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. યજ્ઞ, દાન, તપ, આ કશાનો આપણે ત્યાગ કરવો જોઈએ નહીં. અને ભગવાને શક્તિ આપી હોય તો આપણે એના ભગવાનના ઉપયોગમાં વાપરવી જોઈએ. શ્રીલા પ્રભુપાદનું એક સ્ટેટમેન્ટ છે કે બધા જ આપણને જે કંઈ પણ આશીર્વાદ મળ્યા છે ને એના આપવા વાળા શ્રી કૃષ્ણજી જ છે. આપણને શરીરની શક્તિ, મન મજબૂત હોય, ધન મળ્યું હોય, બધા જ ભગવાનના આશીર્વાદ છે. અને જો કોઈ ભગવાનને આપે છે તો એ પોતે કશું ગુમાવતો નથી. કારણ કે એને અનેક ગણું, જેને કહેવાય કે મિલિયન, બિલિયન, ટ્રિલિયન ટાઈમ્સ કરતા પણ વધારે ભગવાન પાસેથી એને પાછું મળે છે. આપણે જોયું ને સુદામાની જ્યારે પૌવા ગ્રહણ કરે છે ત્યારે એને કેટલું બધું પ્રાપ્ત થાય છે. તો સરસ ઓપોર્ચ્યુનિટી છે. આપણા ઇસ્કોન શ્રી રાધા ગોવિંદાજીનું મંદિર બની રહ્યું છે. છેલ્લા 20 વર્ષથી એ ભાડાના ડુપ્લેક્સ કોમ્પ્લેક્સમાં છે, પણ હવે આજે જ એમનું આજ અને કાલ 2 દિવસ ત્યાં યાત્રા પણ છે અને સોફ્ટ ઓપનિંગ છે મંદિરનું. મંદિર બની રહ્યું છે તો એમાં તમે સેવા કરી શકો છો. રાઈટ ટાઈમ છે, એને એપ્રોપ્રિએટ ટાઈમ. અને સમુદ્ર પુરાણમાં તો લખ્યું પણ છે કે ભગવાનના મંદિરને બનાવવામાં જે કંઈ પણ યોગદાન આપે છે એની 7 પેઢી જે છે એ મુક્ત થાય છે. સો વી કેન ડુ ધેટ. અને અન્નદાનની પણ આજની વિશેષ મહત્વ છે, તો તમે બધા અન્નદાન કરી શકો છો. એક ઈંટ માટે, એક ચોરસ ફૂટ બાંધકામ માટે પણ તમે સેવા કરી શકો છો. ઇસ્કોનની લાઈફ મેમ્બરશીપ 1 ટાઈમ એઝ વેલ એઝ 12 મહિનાના હપ્તામાં પણ લઈ શકાય છે. આપણે પહેલા પણ વાત થઈ છે. અને બીજી અનેક સેવાઓ, ધર્મકર્તા સેવા, ધર્માધિકારી સેવા, મુખ્ય ધર્માધિકારી સેવા અને મહામુખ્ય ધર્માધિકારી સેવા, જે કે 1 લાખ, 2.7 લાખ, 5.4 લાખ અને 10.8 લાખ. તો આ બધી જ સેવાઓ છે. તો જેટલી પણ શક્તિ તમને ભગવાને આપી હોય એ પ્રમાણે સેવા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીકોઝ those days doesn't come time and again, right? જીવનમાં આટલા બધા દિવસ, આવા દિવસ ક્યારે આવશે આપણને ખબર હોતી નથી. અને જે કોઈ પણ આજે સેવા કરી છે એમના માટે આપણે જરૂરથી છેલ્લે હરે કૃષ્ણ મહામંત્ર બોલીને એમને ભગવાનના ચરણ કમળોમાં શુદ્ધ સેવા પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરીશું. આજે અહીંયા પણ અને કાલે ભાગવતમ કક્ષામાં પણ. સો શ્રી રાધા ગોવિંદ કી જય, ગૌર નિતાય કી જય, નરસિંહદેવ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. લેટ અસ સ્ટાર્ટ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ
હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ. લેટ અસ સ્ટાર્ટ. 18.1 સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. અર્જુનજી બોલે છે, હે મહાબાહો. આ એક એવો શબ્દ છે કે જેથી કૃષ્ણજીએ અર્જુનને પણ બોલાવેલા છે અને અર્જુનજી કૃષ્ણજીને પણ બોલાવે છે. મહાબાહો એટલે ખૂબ શક્તિશાળી. અર્જુનજી કહે છે કે હું સંન્યાસનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું. હે કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા ઈચ્છું છું. જુઓ, અર્જુનજીએ ઓલરેડી કીધું છે કે એમને ભગવાનનું શિષ્યત્વ ગ્રહણ કર્યું છે. એમને ભગવાનને સમજી લીધા છે કે શ્રી કૃષ્ણજી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. કયા શ્લોકમાં અર્જુનજી ભગવાનને સ્વીકાર કરે છે અને ક્યારે? વિશ્વરૂપ જોયા પહેલા કે વિશ્વરૂપ જોયા પછી? ઓકે. નહીં, 10મા અધ્યાયમાં સર પરમ ધામ પરમ. યસ, 10મા અધ્યાયમાં જ એમને સ્વીકાર કરી લે છે. પરમ બ્રહ્મ પવિત્રમ પરમ ભગવાન. હરે કૃષ્ણ. મ્યુટ કરજો. તો અર્જુનજીએ તો ભગવાનને સ્વીકારેલા છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે. તો એમની પાસે જાણવા ઈચ્છે છે કે ત્યાગનો ઉદ્દેશ્ય શું છે, સંન્યાસ શું છે, એ બેનો ડિફરન્સ શું છે. અને જ્યારે પ્રશ્ન ખૂબ મહત્વનો હોય, કારણ કે હવે લગભગ ભગવદ્ ગીતા પૂરી થવા આવી, રાઈટ? તો અર્જુનજી બહુ જ ક્લિયર છે કે એમને બધું છોડી છાડીને જતું નથી રહેવાનું, રાઈટ? સંન્યાસ નથી લઈ લેવાનું. પણ એ પહેલા છેલ્લે પણ પૂછીને ક્લેરિટી લાવવા માંગે છે, જેથી આપણને બધાને ક્લેરિટી આવે હે કે આપણે શું કરવું જોઈએ. અને જ્યારે પ્રશ્ન ખૂબ મહત્વનો હોય તો એક જ પ્રશ્નમાં તમે સામેની વ્યક્તિને 3 વાર પણ નામથી બોલાવો, હે ને? ઘણી વાર તમારા મિત્ર સાથે કે એની સાથે તમે વાર્તા કરતા હો તો પહેલી વાર એના નામથી બોલાવો, પછી એના સરનેમથી પટેલ, કઈ પણ જે કોઈ પણ સરનેમ હોય, અથવા તો તમે એને તમારા એનું બાળપણનું નામ, એવી રીતે ભગવાનને અહીંયા 3 નામથી બોલાવે છે. કયા કયા વિશેષણ નામથી બોલાવ્યા છે અહીંયા આગળ ભગવાનને? કોનો વિડીયો ચાલુ છે? લેટ મી આસ્ક. એનો વિડીયો ઓન હોય એમને ખાસ પૂછવામાં આવશે. હા, હર્ષા ઠક્કર કયા નામથી બોલાવે છે? કેશી નિષૂદન, કેશી નિષૂદન, ઋષિકેશ ઋષિકેશ અને યસ. ઓકે, 2 ઇઝ રાઈટ. યસ. બાપુશ્રી અમરસિંહજી? મહાબાહો. મહાબાહો, રાઈટ. 3 નામથી બોલાવે છે. તો કેશી નામનો દૈત્ય, જે ભગવાનને મારવા આવેલા દૈત્યોમાંનો એક સૌથી વિકરાળ દૈત્ય, કેશી ઘોડો બનીને આવ્યો હતો. અહીંયા આગળ દેખાય છે ફોટામાં. અને ભગવાને એક જ, જેને કહેવાય ને, મુક્કાથી એનો સંહાર કરી નાખ્યો હતો. જબરજસ્ત. આજે પણ તમે વૃંદાવન જાઓ ને તો કેશી ઘાટ આવે છે યમુનાજીના કિનારે. અદ્ભુત ઘાટ છે, સરસ મજાનો. તો એનીવે ભગવાનને પૂછે છે કે હે કેશી નિષૂદન, તમે કેશી નામના દૈત્યને માર્યો તો મારા પણ, જેને કહેવાય કે સંશય રૂપી દૈત્યનો વધ કરો. કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુઃ સર્વકર્મ ફલ ત્યાગમ રાહુસ્ત્યાગમ વિચક્ષણા. ભગવાન કહે છે ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને સંન્યાસ કહેવાય, સર્વ કર્મોના ફળ ત્યાગને ત્યાગ કહેવાય છે. તો જો આમ જોવા જાવ ને તો ત્યાગી અને સંન્યાસી બધું સરખું લાગતું હોય, બટ there is a hairline difference.
કે સંન્યાસી બધું ત્યાગ કરે છે, સાચી વાત છે, પણ સંન્યાસ ના લઈને પણ બધું ત્યાગ કરી શકાય છે. કેવી રીતે? કર્મના ફળનો ત્યાગ. કર્મના ફળને ભગવાનની સેવામાં જેમ યુઝ કરો તો તમે ત્યાગ કરો છો એવું કહી શકાય. દાખલા તરીકે તમે બધા આવીને અહીંયા મેસેજમાં લખો છો કે આ ધરાવ્યું, પેલું ધરાવ્યું, ઓલું ધરાવ્યું, રાઈટ? તમે અથવા તમારી પાસે જે ધન છે એ ધનને ભગવાનની સેવામાં લગાવો છો, રાઈટ? તો એ રીતે જે કંઈ પણ આપણે કરીએ છીએ એ આપણે સંસારમાં રહીને પણ ત્યાગ કરી શકીએ છીએ. આપણો સમય, આપણી શક્તિ, આપણું ધન, મન બધું જ્યારે ભગવાનની સેવામાં ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે સંસારમાં રહીને પણ ત્યાગ કર્યો એમ કહી શકાય. અને જ્યારે સંન્યાસી જે છે એ ફિઝિકલી બધા કર્મો જ છોડી દે છે. સંન્યાસી કર્મ છોડે છે. અને સંસારમાં રહીને વ્યક્તિ શું છોડી શકે છે? કર્મફળ. કર્મફળનો જે છોડી શકે એને ત્યાગ કહી શકાય. અને કર્મનો જ છોડી દે એને સંન્યાસ લીધો કહી શકાય, રાઈટ? બે વસ્તુ અલગ છે. કર્મને છોડે તો શું કહેવાય? સંન્યાસી. અને કર્મના ફળને છોડી દે તો શું કહેવાય? ત્યાગી. ત્યાગી. તો આપણે સંન્યાસી તો પ્રભુ જે અકર્મ કહી શકાય અને સંન્યાસી પ્રભુને અર્પણ કરીએ. સંન્યાસીને ન કહી શકાય. આપણે ત્યાગ જે છે આપણે ભગવાન માટે કરીએ તો એને અકર્મ કહી શકાય. સાચી વાત. ભગવાનના સમર્પણ કરીએ એ અકર્મ થઈ જાય ને. કર્મ થઈ જાય. સાચું. તો આપણે સંન્યાસ તો ના લઈ શકીએ બધા. ઇસ્કોનમાં 99.99% ભક્તો જે પણ ડિવોટી છે બધા જ ગૃહસ્થી છે. સંન્યાસ ના લઈ શકો પણ કર્મફળનો ત્યાગ જરૂર કરી શકાય, રાઈટ? સો વી શુડ એન્ડેવર ફોર ધેટ. શીલા પ્રભુપાદ જે છે એમને એ રીતે જીવન જીવીને બતાવ્યું છે. યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞો દાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. ભગવાન કહે છે યજ્ઞ દાન અને તપના કાર્યનો કદાપી ત્યાગ ના કરવો જોઈએ. કારણ કે મનુષ્યો એટલે કે મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. ધીસ ઇઝ વેરી એન્કરેજિંગ. આપણે મહાત્માઓ પણ યજ્ઞ દાન અને તપથી શુદ્ધ થતા હોય તો આપણે તો સામાન્ય મનુષ્યો છીએ. આપણે તો પાપા પગલી મારવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ઘણી વાર આપણે પડી જતા હોઈએ છીએ. તો આપણે પણ આ યજ્ઞ દાન ને તપ ચાલુ રાખવા જોઈએ. તો શું યજ્ઞ કરવાનો છે? આપણે બધાએ કયો યજ્ઞ કરવાનો છે? ઓમ સ્વાહા એ કરવાનો છે. જપ યજ્ઞ કરવાનો. જપ યજ્ઞ આપણે ચાલુ રાખવાનું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો યજ્ઞ ચાલુ રાખવાનો છે. દાન જો છે તો આપણે કૃષ્ણ ભાવનામૃતમાં દાન કરી શકીએ છીએ. તો આપણે જે કંઈ પણ આપણી ક્ષમતા હોય એ ક્ષમતા, દાખલા તરીકે 70 જેટલા લોકો જે છે દર મહિને સુદામા સેવા કરે છે. તો જેને કહેવાય ને ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય. ઇટ્સ અ વેરી બિગ પ્રોજેક્ટ. અને આપણે કંઈ પણ આપણા થકી કરીએ કૃષ્ણજી જરૂર સ્વીકારે છે. તપ છે તો દાખલા તરીકે એકાદશીનો ઉપવાસ કરવો. તો આ બધું જે છે આપણે ચાલુ રાખવું જોઈએ. મોટા મોટા મહાત્માઓ, ઇવન તમે જુઓ, તમને મેં પેલી ઘટના કીધી હતી કે નહીં? આ બેચમાં રહી ગઈ છે. હરિદાસ ઠાકુરની ઘટના. હરિદાસ ઠાકુર જે હતા એ રોજ એ 3 લાખ જપ કરતા હતા. 3,33,333. 192 રાઉન્ડ્સ યુઝ ટુ ચેન્ટ હરે કૃષ્ણ. અને એમને જયારે વૃદ્ધ થયા, તબિયત ખરાબ હતી, તો ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણજી કહે છે કે હવે બંધ કરી દો ને, કે તમને તમારાથી થાય એટલા કરો જપ. તો કે પ્રભુ બીજો બધો આદેશ આપો પણ આ આદેશ ના આપશે. મને તમારા નામ પ્રભુના પ્રેમથી વંચિત ના રાખશો. તો દેટ વોઝ થિંગ. આપણે બધાએ પણ રોજે કાલથી તમે હવે આવતી બેચ ચાલુ થાય 1લી તારીખથી ત્યાં સુધીની ગેપ પડે છે, તમે પોતે જરૂર માળા કરજો. એક માળા આપણે તમે કરો જ છો રોજે અહીંયા આવીને, તો તમે જાતે એકલા પણ કરી શકો છો. જસ્ટ રાઈટ. ધેટ ઇઝ નંબર 1. દાન આપણે રેગ્યુલરલી આપણને જે કંઈ પણ આપણે ખાધા ખોરાકી ચાલતી હોય એમાંથી એક ભાગ જરૂર રાખવો જોઈએ. તપ, એકાદશીનું વ્રત તમે શરૂઆત કરી છે, તમારાથી થઈ શકતું હોય એ પ્રમાણે કરવાનું. ફળ છે કે દૂધ છે, મોરૈયો જે છે, સાબુદાણા છે, એ બધાનો પણ ઉપયોગ કરી શકાય છે. રાજગરો છે. અને આ 3 વસ્તુ જે છે એ આપણે કર્તવ્ય એટલે કે આપણી ડ્યુટી છે એવું સમજીને કરવા જોઈએ.
જો કોઈ વ્યક્તિ, હવે ત્યાગના 3 પ્રકાર છે, તામસી ત્યાગ, રજોગુણી ત્યાગ અને સાત્વિક ત્યાગ, કે પોતાના કર્તવ્યોને તજી દે, મોહવશ એટલે કે ના ના મારે નથી કરવું, મને બીજા કશાકનો મોહ છે એટલા માટે હું છોડી દઉં, તો મારા કર્તવ્યો જે મેં ના કર્યા હોય તો મારો ત્યાગ તામસી કહેવાય છે. અથવા તો બહુ દુઃખ છે કર્તવ્ય કરવામાં એટલે નથી કરતા, શરીરને બહુ તકલીફ પડે છે, તેને રજોગુણી ત્યાગ કહેવાય છે. અને જ્યારે કર્મને કર્તવ્ય સમજીને કરે અને એના ફળની આસક્તિનો ત્યાગ કરે ત્યારે એને સાત્વિક ત્યાગ કહેવાય છે. 3 પ્રકારના ત્યાગ છે, તામસી, રાજસી અને સાત્વિક. તો આપણે હંમેશા સાત્વિક ત્યાગ કરવાનો પ્રયત્ન કરવો, એટલે કે ફળની આસક્તિનો ત્યાગ કરવાનો. ઇવન ફળનો પણ ત્યાગ નહીં, ફળનો ત્યાગ પણ ભગવાન માટે કરવાનો, બાકી એનો પણ ત્યાગ નહીં, માત્ર એમાં એના પ્રત્યે આસક્તિ ના હોવી જોઈએ આપણી. પછી ભગવાન કહે છે કે કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મનો ત્યાગ કરવો અશક્ય છે, પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં સાચો ત્યાગી કહેવાય છે. એટલે જે કંઈ પણ મળે એને ભગવાનની સેવા માટે ઉપયોગ કરવાનો. શરીર આપ્યું છે, શરીરને ભગવાનની સેવા માટે ઉપયોગ કરવાનો. સમય છે, સમય પણ ભગવાનની સેવા માટે ઉપયોગ કરવાનો. જે કંઈ પણ આપણે ધન છે, આપણી પાસે શક્તિ છે, એ બધું આપણે કોઈને કોઈ રીતે ભગવાનની સેવામાં ઉપયોગ કરીએ તો આપણે સાચો ત્યાગ કરી શકીએ છીએ. અને કામ કર્યા વગર તો કોઈ રહી શકતું જ નથી, એટલે કામ તો બધા કરશે જ, ફળ તો મળશે, રાઈટ. ભગવાને આગળ પણ અર્જુનને કીધું હતું કે એક ક્ષણ માટે પણ જેને કહેવાય ને કે કામ કર્યા વગર રહી શકવું શક્ય જ નથી, નહીં કશ્ચિત ક્ષણમપી, એમ કરીને ભગવાને આગળ કીધું હતું, હે ને, મે બી 3જા અધ્યાયમાં. સો એ જ વસ્તુ અહીંયા આગળ કહે છે ભગવાન. હે અર્જુન, વેદાંત અનુસાર કર્મની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. આપણને લાગે કે હું મારી બુદ્ધિથી સફળ થઈ ગયો, મારી શક્તિથી સફળ થઈ ગયો, ને પણ ભગવાન કે 5 કારણ હોય છે. શું? તો પહેલા કે શરીર હોય તો સફળતા મળે ને. બીજું કર્તા કોણ છે? તો કે આત્મા કર્તા છે. ઇન્દ્રિયો એટલે આપણી બધી ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, અને આપણો એન્ડ્યોર એટલે કે પ્રયાસ, આપણે કંઈક ચાહીએ છીએ, કંઈક કરવા માંગીએ છીએ. આ 4 વસ્તુ જે છે એ ઇન્ગ્રેડિયન્ટ છે. પણ 5મા પરમીટર, અનુમંતા, એ છે પરમાત્મા. એની પરમિશન વગર આપણને કોઈ સફળતા મળતી નથી. તો આ 5 કારણ છે. કોઈ એમ કે મારા કારણે મળ્યું તો એ વાત ખોટી છે. તો એ બિલકુલ ભગવાન કહે છે બુદ્ધિમાન નથી. બુદ્ધિમાન કોણ છે? કે જે સમજે છે કે પરમાત્માની પરમિશન વગર આપણને કોઈ ફાયદો થતો નથી, એને બુદ્ધિમાન કહેવાય છે. હવે કર્તાના 3 પ્રકાર. સાત્વિક કર્તા કોને કહેવાય? તો એ જે છે અહંકાર સિવાય ધૈર્ય અને ઉત્સાહ સાથે કર્મ કરે અને સફળતા મળે કે નિષ્ફળતા મળે, એકદમ જેને કહેવાય કે અવિચલિત રહે, અને સાત્વિક કર્તા કહેવાય. મેં તમને જ્યારે ગુણો આવ્યા હતા જ્ઞાનના, એમાં પણ આપણે ચર્ચા કરી હતી. કઈ કે ભાઈ તમે ગમે તેટલું સમજ પડે કે ના પડે, પણ ઇફ યુ કન્ટિન્યુ then Krishna accepts you very much. અને સાત્વિક કરતા. બીજું રાજસિક કરતા કેવા? તો કે કર્મ ફળમાં જબરજસ્ત આસક્તિ, ખૂબ પૈસા મળશે, ખૂબ ભોગવીશ, ખૂબ નામ થશે, ખૂબ શક્તિ મળશે. તો આવી રીતે જે લોકો છે લોભી, ઈર્ષા કરનાર, અપવિત્ર, સુખ દુઃખથી વિચલિત થનાર હોય છે, એને રાજસી કરતા કહેવાય છે. અને તામસી કરતા એટલે કેવા? કે હંમેશા શાસ્ત્રની વિરુદ્ધમાં કામ કરે, ભૌતિકતાવાદી, જિદ્દી, કપટી, અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ, આળસુ, ખિન્ન અને કામ કરવામાં નાહકની ઢીલ કરે, એને તમોગુણી કરતા કહેવામાં આવે છે. 3 પ્રકારની બુદ્ધિ. સાત્વિક બુદ્ધિ. સાત્વિક બુદ્ધિ એટલે શું? ડૂઝ અને ડોન્ટ્સની ખબર હોય, નીતિ નિયમોની ખબર હોય, એને સાત્વિક બુદ્ધિ કહેવાય છે. શેનો ભય રાખવો, શેનો ભય ના રાખવો, શું મને બંધન કરતા છે, શું મુક્તિ આપનાર છે, આ બધી ખબર હોવી ને એને સાત્વિક બુદ્ધિ કહેવાય છે. જેમ જેમ આપણે ભગવદ્ ગીતાનું અધ્યયન કરીએ ને, આપણને ડૂઝ અને ડોન્ટ્સ બહુ સારી રીતે સમજાય છે કે આ કરવું જોઈએ, આ ના કરવું જોઈએ. જો મારાથી આવું થઈ જશે તો હું બંધનમાં આવી શકીશ, અને હું આમ કરીશ તો હું મુક્ત થઈ જઈશ. આપણે જોયું હતું સકામ કર્મ, વિકર્મ અને અકર્મ, રાઈટ. તો આ બધું ખબર પડે એ તો આપણી બુદ્ધિ જે છે સત્વગુણમાં સ્થિત બુદ્ધિ કહેવાય. હવે જે બુદ્ધિ જે છે એને ઊંધું સમજાતું હોય, ઊંધું નહીં, એને એવું સમજાતું હોય કે ખરેખર બધું સરખું જ લાગે છે, કન્ફ્યુઝડ છે, ધર્મ અધર્મ, કરવું કે ના કરવું,
એ બધું જે સમજી શકતું નથી, એવી જે બુદ્ધિ છે એને રાજસી બુદ્ધિ કહેવાય છે. કન્ફ્યુઝ કે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. પણ ઘણા લોકો એવા છે કે હંમેશા ઊંધું જ સમજે છે, એમને સમજ નથી પડતી એવું નહીં, એ હંમેશા ઊંધું જ સમજે છે. મોહ અને અંધકારને વશ થઈ ધર્મને અધર્મ માને અને અધર્મને ધર્મ માને, હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે. તો એવા જે છે એમને તામસી બુદ્ધિ કહેવામાં આવે છે. ત્રાસવાદીઓ છે કે જે કતલખાના ચલાવે છે, એમને કશું જ ખોટું લાગતું નથી. તો આવી બુદ્ધિ કેવી કહેવાય છે? તામસી કહેવાય છે. સુખના પણ 3 પ્રકાર છે. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે પણ અંતે અમૃત સમાન હોય, આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે, અને સાત્વિક સુખ કહેવાય. સવારના ઉઠવું હોય તો ઝેર જેવું લાગે, અથવા માળા પકડીને હરે કૃષ્ણનો જપ કરવો એ બહુ અઘરું લાગે, પણ તમને અંતે તમને એકદમ આનંદ થાય. વિદ્યાર્થી છે, વર્લ્ડ કપ ચાલતો હોય અને મેચ ના જોવું હોય અને ભણવાનું હોય તો એને અઘરું લાગે, પણ જયારે રિઝલ્ટ આવે તો કેટલો બધો આનંદ થાય, રાઈટ? તો સાત્વિક સુખ શરૂઆતમાં અઘરું છે પણ પછી સારું લાગે છે. રાજસિક સુખ શું છે? તો શરૂઆતમાં અમૃત જેવું લાગે પણ અંતે ઝેર જેવું લાગે. એને રાજસિક સુખ કે છે. કે દાખલા તરીકે ગળું ખરાબ છે ને છતાં પણ સમજો કે કંઈક ઠંડુ ખાઈ લે છે, તો શરૂઆતમાં તો ખાતી વખતે સારું લાગે પણ પછી હે ને, ઇટ ઇઝ લાઈક ધેટ. અને તામસિક સુખ એટલે શરૂઆતમાં પણ કડવું લાગે અને એના કારણે જે કંઈ પણ રિઝલ્ટ મળે એ પણ ખરાબ મળે. નિંદ્રા, આળસ અને પ્રમાદમાંથી ઉત્પન્ન થાય અને તામસી સુખ કહેવાય. તો દાખલા તરીકે વ્યસન છે, એને તામસિક સુખમાં આવે છે. હવે 4 પ્રકારના જેને કહેવાય કે કર્મ છે. તો 4 પ્રકારના કર્મ એટલે કે 4 જે ભગવાને વર્ણ વ્યવસ્થા બનાવી છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એમના કર્મ અથવા તો એ કોને કહેવાય એની વ્યાખ્યા ભગવાને કરી છે. કે બ્રાહ્મણ કોને કહેવાય? તો કે શાંતિ પ્રિયતા, શમ, દમ એટલે કે આત્મસંયમ, તપ કરવું શરીરનું, મનનું, વાણીનું, પવિત્રતા, આગળ આવશે તપનું પણ, પવિત્રતા રાખવી, સહિષ્ણુતા રાખવી, સત્ય પ્રત્યે નિષ્ઠા હોવી, જ્ઞાન વિજ્ઞાન અને ધાર્મિકતા હોવી, આને બ્રાહ્મણનું કર્મ કહેવાય છે. એટલે બ્રાહ્મણ માટે ભગવાને ગુણો અને કર્મ બતાવ્યા છે. ક્ષત્રિય માટે પણ કઈક ગુણો અને કર્મ બતાવ્યા છે, જયારે વૈશ્ય અને શૂદ્ર માટે માત્ર એ શું કરે છે એ જ કીધું છે ભગવાને, હે ને. સો અહીંયા આગળ આ બધા ક્વોલિટીઝ ડેવલપ થાય એમ આપણે બ્રાહ્મણત્વ ગ્રહણ કરીએ છીએ, અને બ્રાહ્મણો ભગવાનને ખૂબ પ્રિય છે. તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ કહે છે ને એમને, એટલે તો આ બધા ગુણો વિકાસ કરવાથી આપણે ભગવાનના પ્રિય બની શકીએ છીએ. વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા અને નેતૃત્વ આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. તો લાઈક આપણા પ્રેઝન્ટ ટર્મ્સમાં તમે જુઓ તો એડમિનિસ્ટ્રેશન, મેનેજમેન્ટ, આ બધું જે છે શેમાં આવે છે? એ ક્ષત્રિય ની ગુણોમાં આવે છે. ખેતી, ગૌરક્ષા અને વેપાર એ જે છે વૈશ્યના સ્વાભાવિક કર્મો છે. અને શ્રમ કરવો અને બીજાની સેવા કરવી એ શૂદ્રોના કર્મ છે. કલૌ શુદ્ર સંભવા, કલિયુગમાં બધા શુદ્ર છે, અને મોટા ભાગ્ય જ કોઈ બાકી હોય. નોકરી એ પણ એમાં જ આવે છે. તો ભગવાન કહે છે કે જીવ માત્રનું ઉદ્ભવસ્થાન જે છે સર્વવ્યાપી છે, એ ભગવાન જે છે એમની ઉપાસના કરી મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. આપણે જે કંઈ પણ કામ આપણને આપ્યું છે એ કરતા કરતા જ્યારે આપણે ભગવાનની ઉપાસના કરીએ છીએ તો આપણને પૂર્ણત્વ પ્રાપ્ત થવું એટલે શું? ભગવદ ધામમાં એન્ટ્રી, રાઈટ? આપણને એ મળે છે. ઇવન જીવતે જીવ પણ આપણને એક અલગ જ પ્રકારનો આનંદ, વિશ્વાસ અને ઉત્સાહ સાંપડે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાન કહે છે કે બીજાના ધર્મને, પોતાનો કર્મ સ્વીકારીને કરવા કરતા પોતાના કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભલે એમાં કંઈક ફોલ્ટ હોય, પણ પોતાના સ્વભાવ પ્રમાણે જે કર્મ કરીએ એ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. દાખલા તરીકે અહીંયા બધા અલગ અલગ પ્રાણીઓ છે, વાંદરો છે, પક્ષી છે, જળચર છે, હાથી છે. હવે બધાને એક જ ટેસ્ટ આપવાનો હોય કે ઝાડ ઉપર ચડીને બતાવો, કૂદકો મારીને બતાવો, તો એને તો ઇટ ઇઝ લાઈક ધેટ. આપણી પ્રેઝન્ટ એજ્યુકેશન સિસ્ટમ ફોલ્સ અંડર ધીસ. એટલા માટે ભગવાને કીધું છે જેની જે સ્વભાવ હોય એ પ્રમાણે એને કર્મ કરવું જોઈએ. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી સમસ્ત સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિમ લભતે પરામ. અને હવે ભગવદ ગીતાનો એકદમ ફાઇનલ જેને કહેવાય ને ક્લાઇમેક્સ આવે છે.
ભગવાન કહે છે, છેવટે છેલ્લે પણ ભગવાન ભક્તિની જ વાત કરે છે કે કોને ભગવાનની ભક્તિ મળે? મદ ભક્તિમ લભતે પ્રણામ. કોને ભગવાનની ભક્તિનો લાભ મળે? તો આવા વ્યક્તિને બ્રહ્મભૂત. બ્રહ્મભૂત એટલે કે હંમેશા ભગવાન જે છે એમની યાદ કરતો હોય, એવી દિવ્ય અવસ્થામાં રહેતો હોય, પ્રસન્ન આત્મા હંમેશા. કારણ કે ભગવાનને યાદ કરે એ હંમેશા પ્રસન્ન બની શકે, એને કોઈ શોક કે ભય હોતો નથી, એટલે ઇઝ ઓલવેઝ હેપી. અને બધા જ જીવો પ્રત્યે એને કરુણા હોય છે, તો દરેક અવસ્થામાં એ ભગવાનની ભક્તિ પામી શકે છે. ભગવાનની ભક્તિ પામવાના લક્ષણ છે. અને આપણે બધા બહુ ભાગ્યશાળી છે કે આ કોર્સ જેમની દેખરેખમાં ચાલે છે. શ્રીલા પ્રભુપાદ, એમના શિષ્ય જયપ્રકાશ સ્વામી ગુરુ મહારાજ, એમના શિષ્ય નામનિષ્ઠા પ્રભુ, અને આપણને આ રીતે જેને કહેવાય ને કે પરંપરા વાળું શુદ્ધ પ્રસન્નતા વાળું જ્ઞાન મળે છે. ભક્ત્યામામ અભિજાનાતિ. હવે ભગવાન કહે છે મને કોણ જાણી શકે? કોઈ મોટો કર્મ કરવા વાળો હોય, કર્મી હોય, એ જાણી શકે? તો કે ના. જ્ઞાની, બહુ મોટો જ્ઞાની હોય એ જાણી શકે? તો કે ના. બહુ મોટો તપસ્વી, જેને કહેવાય ને કે યોગી હોય, ધ્યાની હોય, તો એ જાણી શકે ભગવાનને? ભગવાને એમનું નામ નથી લીધું. ભગવાને શું કીધું છે? આ બધાની ઉપર જે છે કોણ આવે છે? ભક્તિ. તો કે ભક્ત્યામામ અભિજાનાતિ. માત્ર ભક્ત જ મને જાણી શકે છે. યાવાન્યસ્મિ તત્વત. કેવા જાણે છે ભગવાનને? જેવા છે એવા. હે ને? બીજા લોકો જે છે ખાલી મેન્ટલ કોન્કોક્શન કરતા હોય, ભગવાન આવા છે ને તેવા છે ને ફલાણા છે ટીકણા છે, પણ આ કેવા છે? જેવા છે એવા જાણી શકે છે. તત્વમામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. અને આવી રીતે ભગવાનને જાણીને શું ફાયદો થાય છે? તો કે ભગવાનના વૈકુંઠ જગતમાં આપણે પ્રવેશ કરી શકીએ છીએ. આ બધી નવદા ભક્તિની પ્રક્રિયાઓ આપણે જોઈ હતી. શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાખ્યમ, આત્મ નિવેદનમ. તો આ રીતે આમની કોઈ પણ પ્રક્રિયા ભગવાન વિશે સતત સાંભળવાથી, સૌથી પાવરફુલ ટેકનિક છે હિયરિંગ અબાઉટ કૃષ્ણ, રાઈટ? એમના વિશે સાંભળવાથી, પ્રભુપાદ જેવા મહાન ભક્ત પાસેથી, એમની બુકમાંથી આપણે કરીએ એટલે આપણે એમના દ્વારા સાંભળીએ છીએ. કીર્તનમ, ભગવાનનું નામ લેવું, હરે કૃષ્ણનો જપ કરવો. સ્મરણમ, હંમેશા ભગવાનને યાદ કરવા. પાદ સેવનમ, ભગવાનના ચરણની સેવા કરવી. અર્ચનમ, ભગવાનને એઝ ઇફ લાઈક ટેમ્પલમાં, મંદિરમાં આપણે કેવી આર્ચાની સેવા કરીએ એવી રીતે. વંદનમ, ભગવાનને પ્રણામ કરવા, એનાથી પણ ભગવાનની ભક્તિ મળે છે. દાસ્યમ, ભગવાનના દાસ બનીને સેવા કરવી. સાખ્યમ, ભગવાનના મિત્ર બનીને સેવા કરવી. અને આત્મનિવેદન, ભગવાનને બધું જ અર્પણ કરી દેવું. તો આ રીતે ભગવાનને પામી શકાય છે. ઇટ્સ વેરી ઇઝી. બહારથી નહીં તો ઘણા બધા લોકો જે છે જ્ઞાનમાં અને કર્મમાં અને ધ્યાનમાં અને અષ્ટાંગ યોગમાં પ્રયત્ન કરે, પણ એ કેવું છે કે મધની શીશી હોય, એને મધમાખી બહારથી ચાટે તો એને શું મળે? એને ખોલવી પડે. અને ખોલવું એટલે કે ભક્તિ યોગમાં દાખલ થવું. અને ભગવાનના ધામમાં પ્રવેશ કેવી રીતે મળે? દાખલા તરીકે મોટું એડવેન્ચર પાર્કમાં જવું હોય તો તમારે પહેલા ટિકિટ લેવી પડે ને. તો એવી રીતે ભગવાનના ધામમાં પ્રવેશવા માટે ભક્તિની ટિકિટની જરૂર છે. ભગવાન કહે છે કે મત પ્રસાદાદ વાપનોથી શાશ્વતમ પદમ અવ્યયમ. મારા રક્ષણમાં, ભગવાનના પ્રોટેક્શનમાં જે ભક્ત રહેલો હોય છે, બધા કાર્યો કરતા હોવા છતાં મારી કૃપાથી સનાતન અને અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. સો આપણે જે કંઈ પણ કરતા હોઈએ પણ ભગવાનના પ્રોટેક્શનમાં હોઈએ તો આપણે ભગવત ધામ પ્રાપ્ત કરી શકીએ છીએ. મત પ્રસાદાત. મત પ્રસાદાત એટલે મારી કૃપાથી અને મારી અનુકંપાથી, મારી દયાથી. એટલે આપણો એફર્ટ તો એમાં મે બી બહુ જ નાનો, સિંગલ ડિજિટ, ને ભગવાનનો મોર દેન 90%. સો અવ્યયમ પદમ અવ્યયમ. પદમ એટલે જગ્યા. કઈ જગ્યા? કે જેનો વિનાશ નથી થતો. અવ્યયમ. ને એવી જગ્યા કઈ છે? ભગવાનનું ધામ છે. શાશ્વત છે એ ધામ. ત્યાં જવા મળે છે. એટલે આપણે જે કંઈ પણ કરીએ છીએ એ કરતા કરતા આપણે કરી શકીએ છીએ. મચ્ચિત સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યસી અથ ચિત્વમ અહંકારાન શ્રોષ્યસી વિનક્ષસી. જો તું મારામાં ચિત્તવાળો થઈશ તો મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. મત પ્રસાદાત તરિષ્યતિ. આગળ કયો શ્લોક આવ્યો હતો કે ભગવાન ઉદ્ધાર કરે છે? કયો શબ્દ હતો? 7મો. તેસામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરા
ભવામી ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. હું મૃત્યુ સંસારના સાગરમાંથી ઉદ્ધાર કરું છું. ખબર છે પેલો ફોટો આવ્યો હતો, કૃષ્ણજી આમ ગરુડ ઉપર આવે છે ને આમ નીચા નમીને હાથ નાખે છે ને પેલા દરિયામાં પેલો ફક્ત જયારે ડૂબતો હોય છે ને બે હાથ ઊંચા કરે છે, એક હાથ નાખીને આમ ઉપાડી લે છે. લાઈક ધેટ. એવું જ કે છે આપણે બધા જ જે વિઘ્નો છે સર્વ દુર્ગાણી, બધા જ વિઘ્નોને પાર કરી જઈશું આપણે. કેવી રીતે? મચ્ચિત, ભગવાનમાં ચિત્ત રાખીશું તો. આજે એક બહુ સરસ ભક્તનું સ્ટેટમેન્ટ હું સાંભળતો હતો. એવું કે છે કે જો તમે, બહુ જ અદભુત છે સ્ટેટમેન્ટ, હિયર ઇટ વેરી નાઇસલી. જો તમે તમારા જીવનના જે રોજબરોજના આલાપ જે છે, દાખલા તરીકે નોકરી છે, ધંધો છે, અથવા ગૃહિણીને ઘરનું કામ છે, વિદ્યાર્થીને ભણવાનું કામ છે, જો તમે એને જ ફોકલ કેન્દ્રમાં લઈને જીવશો, એને જ સત્ય માનીને જીવશો, તો ચોક્કસ તમે આધ્યાત્મિક પ્રગતિ તો નહીં જ કરી શકો, તમે તમારા જીવનને દુઃખમય બનાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છો. ઇફ યુ કીપ ધેટ ઓનલી ઇન અ સેન્ટર, જીવન અને પછીનું નેક્સ્ટ જન્મ પણ તમે બનાવી રહ્યા છો એ કરતા કરતા. ધેટ ઇઝ નોટ જેને કહેવાય ને કે પરમેનન્ટ રિયાલિટી, શાશ્વત જેને કહેવાય કે સત્ય એ નથી. એટલે એ કરતા હોય તો કરવાનું છે, એવું નથી છોડવાનું છે. ભગવાને અહીંયા કીધું છે કાર્ય કરવાનું છે, પણ બહુ જ ક્લિયરલી સમજવાનું છે કે આ ટેમ્પરરી એન્ડ્યોવર છે. ટેમ્પરરી એન્ડ્યોવર એટલે કે ટેમ્પરરી એટલે એને કહેવાય કે કામ ચલાવ પ્રયાસ છે આ રહ્યો. થોડા ટાઈમ માટે કરવાનો છે, પછી એ પણ બંધ થઈ જશે. રાઈટ? શરીર ચાલતું હોય કે ક્યાંક કોઈ અનુકૂળતા હોય ત્યાં સુધી થાય. બટ ઓનલી પરમેનન્ટ એન્ડ્યોવર ઇઝ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાનનું નામ લેવું, ભગવાનને ભોગ લગાવો, આ બધા પરમેનન્ટ. કારણ કે આ બધું કેવું થાય છે? અક્ષય. રાઈટ? આ બધું આપણું શાશ્વત રીતે કૃષ્ણ નોટ કરે છે. રાઈટ? તો ભગવાનમાં ચિત્ત રાખવું એટલે રેગ્યુલર ઇન્ટરવલ દિવસમાં બનાવીને એ ઇન્ટરવલ્સ પર ભગવાનને યાદ કરવા. ને આ રીતે જો આપણે કરીશું તો ભગવાન કહે છે મારી કૃપાથી, તો આપણને ભગવાનની કૃપા થશે ને એનાથી આપણે બધા વિઘ્નોને ઓળંગી જઈશું. જો આપણને એવું લાગે કે ના મારી આ ટ્રીટમેન્ટ થઈ રહી છે ને, અથવા તો હું મસ્ત મજાના ભોગ ભોગવી રહ્યો છું ને, અથવા તો હું ધન કમાઈ રહ્યો છું ને, અથવા હું મારી કીર્તિ બનાવી રહ્યો છું, એવું એમાં જો આપણે ફોકલ થઈ જઈએ, એને જો સત્ય માની લઈશું, ફિનિશ. એને કહેવાય ને કે આપણને પેલો બમ્પર ડ્રો લાગ્યો છે અને પછી આપણે મિસયુઝ કરીએ છીએ, તો એ આપણે જેને કહેવાય કે અધોગતિ થાય છે. ઘણા બધા લોકો નહીં પેલી મોટી મોટી લોટરી જીતે કે કરોડપતિ કોણ બનેગા ને એ બધું જીતી જાય ને પછી થોડા ટાઈમ પછી જુઓ એની હાલત પહેલા કરતા પણ ખરાબ હોય. તો આપણને આ બહુ જ સરસ માનવનું ખોળિયું મળ્યું છે. એ ખોળિયાનો આપણે ઉપયોગ શું કરવાનો? મત ચિત્ત, શ્રી કૃષ્ણમાં ચિત્ત રાખવાનું, મન રાખવાનો પ્રયત્ન કરવાનો. રેગ્યુલર ઇન્ટરવલ, દિવસના રેગ્યુલર ઇન્ટરવલ પર આપણે આ કરીશું તો ભગવાનની કૃપા થશે. આપણા મહેનતથી તો નહીં, એમની કૃપાથી આપણે અહીંયાથી તરી જઈશું. અને પછી શું થશે? આપણે ભગવત ધામ જઈને ભગવાનની શાશ્વત સેવામાં ફરવાઈ શકશું. નહીં તો આપણો ફોલ્સ ઈગો વધતો જશે. જો ભગવાનને સેન્ટરમાં રાખ્યા વગર કામ કરશું ને, તો આપણો મિથ્યા અહંકાર વધતો જશે. મેં કર્યું, મારી બુદ્ધિ, મારી શક્તિ, મારી કીર્તિ, એ બધું વધતું જાય અને આપણે નષ્ટ થઈ જઈએ. શ્રોષ્યસી વિનશ્યતિ. તું નહીં સાંભળે, ન શ્રોષ્યસી વિનશ્યસી, નહીં સાંભળે તો વિનાશ થઈ જવો. વિનાશ થઈ જવો એટલે શું? આપણે ફરીથી 84 લાખ યોનિઓની સાયકલમાં ખોવાઈ જઈએ છીએ. પછી ખબર નહીં ક્યારે આપણને આ મનુષ્ય દેહ મળશે. સો ઇટ ઇઝ વેરી રેર. ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. તો કોઈ એવું કે ના તમે ભગવાન આ બધી શું વાત કરો છો? મારા પપ્પા મમ્મી આવી રીતે જ જીવતા હતા, એ પણ બધું જ ફોકસ એમને એ જ હતું, ધન કમાવું ને મજા કરવી ને. મારો ભાઈ બહેન પણ એવી રીતે જ જીવે છે, મારા બધા જ પડોશીઓ પણ એવી રીતે જ જીવે છે. જવા દો પડોશીઓ, તો કે આખું મારું શહેર, મારું રાજ્ય, મારો દેશ, આખા પૃથ્વીના બધા જ રહેવાસીઓ છે શું કરે છે? ખાઈ પીને મજા કરો કે ઓલ ઇઝ વેલ. તમે શું આ બધી વાત કરો છો? તો ભગવાન એનો જવાબ આપે છે કે ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ.
દરેક જીવના હૃદયમાં ભગવાન બેઠેલા છે સેપરેટલી. 13મા અધ્યાયમાં કીધું હતું કયા નામે બેઠેલા છે અને શું કહેવાય છે? ઉપદ્રષ્ટા હનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર. હા, એને કયા એક શબ્દમાં શું કીધું? પરમિટર અને ઓવરસીયર. અર્જુને પૂછેલા 6 પ્રશ્નોમાંથી એનો એક પ્રશ્ન. બીજો શબ્દ કયો છે જે ભગવાન આપણા હૃદયમાં બેઠેલા છે એમને કયા નામે ઓળખીએ છીએ? મહેશ્વર છે. હા બોલો, હમણાં કોઈ બોલ્યું? હીર પટેલજી બોલ્યા? કોણ બોલ્યું? બોલો બોલો. વિષ્ણુ. હા ઓકે, એ પણ બરાબર છે, પણ 13મા અધ્યાયમાં કયું નામ છે? બોલો. અધિદેવ. હા, ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રજ્ઞ ચ અપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત. રાઈટ, ક્ષેત્રજ્ઞ બનીને, પરમાત્મા બનીને આપણા બધાના નહીં, ખાલી મનુષ્યોના નહીં, પણ પ્રાણીઓ, પક્ષીઓ, વનસ્પતિ દરેકના હૃદયમાં ભગવાન વસેલા છે. અને પછી શું કરાવે છે? આપણું જે આ યંત્ર છે ને, એ યંત્રથી આપણને ભ્રમણ કરાવી રહ્યા છે. એમની માયા આપણને ભ્રમણ કરાવે છે. જાત જાતના મૂળમાંથી ભ્રમણ કરાવે, પછી જાત જાતના શરીરોમાંથી ભ્રમણ કરાવે. આપણને યાદ થાય ને તો આપણને ખબર પડે કે ક્યાં ક્યાં ફરી ફરીને આવ્યા છીએ. ક્યારેક માછલી હતા, કે ક્યારેક આપણે સરીસૃપ હતા, કે ક્યારેક આપણે હિંસક પશુ હતા, ક્યારેક વનસ્પતિ હતા. વી ડુ નોટ નો. આ ધરતી ઉપર કે બીજા બ્રહ્માંડમાં, કે મે બી ક્યારેક કોઈક દેવી દેવતા તરીકે, ક્યારેક કોઈક દૈત્ય તરીકે, અસુર તરીકે, વી મે હેવ બીન બોર્ન. This is the only final chance, ultimate opportunity. અને પણ ખબર નહીં પડે, રાઈટ? એટલે ઘણા લોકો નથી કરતા, એટલે એનો મતલબ એવું નહીં કે આ વાત ખોટી છે, ભગવાન કહે છે. કારણ કે બધા ભ્રમિત છે. ભગવાન કે હું જ ભ્રમણ કરાવી રહ્યો છું એમને ભ્રમણ કરવું છે તો હું કરાવી રહ્યો છું. એટલે આપણે બીજાની કોપી કરવા નહીં જવું જોઈએ. નહીં, બીજા તો કેવો મસ્ત મજાનું સવારના ઊંઘે છે, હું જપ શું કામ કરું? બધા તો કેવું બધું જ ખાય છે, અને મારે તો શું કામ ભગવાનને ભોગ ધરાવવાનું અને પછી ખાવાનું? બધા તો મસ્ત મજાની ટીવી સિરિયલ જોવે છે, અને મૂવીઝ જોવે છે, અને નોવેલ્સ વાંચે છે, અને બધી જાત જાતની ચર્ચાઓ, ચાય પે ચર્ચા, જાત જાતનું કરે છે, પાન પે ચર્ચા. અને મારે અહીંયા આગળ ભગવદ્ ગીતા સમજવાનું? યસ, કારણ કે કૃષ્ણ કહે છે બાકી બધા ભ્રમિત છે. ઇવન આપણે પણ ભ્રમિત છીએ જ્યારે આપણે આ પ્રયત્ન નથી કરતા હોતા, રાઈટ? સો વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ, ભગવાન કહે છે એમ કરવું જોઈએ. તમેવ શરણમ ગચ્છ સર્વ ભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિમ સ્થાનમ પ્રાપ્સ્યસી સર્વ શાશ્વતમ. માટે ભગવાનના શરણે જવાનું, અને આપણે ભગવાનનું જે પરમ શાંત અને સર્વોપરી ધામ છે એને પ્રાપ્ત કરી શકીએ છીએ. રાજા પ્રતાપરુદ્ર છે, જગન્નાથજીની યાત્રામાં કચરો વાળી રહ્યા છે, લાઈક ધેટ. આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે, એનું પૂરતું મનન કર. ગુહ્યાત ગુહ્યતરમ મયા. અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. યથેચ્છસી તથા કુરુ. કૃષ્ણ gives that much independence, limited independence. તમને એમ લાગે કે ઘણા બધા લોકો જે છે એમને ભગવાનમાં રસ નથી તો પણ જીવે છે, અથવા તો એ પણ મજા કરે છે. ભગવાન લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ આપે છે. કેમ? કોઈને બળજબરીપૂર્વક પોતાની પાસે ખેંચવું એ ભગવાનને ગમતું નથી. એની મરજીથી જો આવે ને તો ભગવાનને ખૂબ ગમે. બળજબરીથી નહીં, બાય હિઝ ઓન વિલ. ઇફ હી કમ્સ બેક, ધેન કૃષ્ણ લાઇક્સ. એટલે અર્જુનને કહે છે તારી ઈચ્છા હોય એમ કર. જુઓ, 700 શ્લોકોની ભગવદ્ ગીતા સાંભળ્યા પછી પણ અલ્ટિમેટલી તને જો ઈચ્છા હોય તો કર. તો અને આગળ કે છે મન્મના ભવ મદ ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ. આ લાઈન 2 વાર આવે છે ભગવદ્ ગીતામાં. મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયોસી મે. ભગવાન આદેશ આપે છે મન્મના, મારું ચિંતન કર. મન મારા કેવી રીતે રખાય? ભગવાનનું નામ લઈને, ભગવદ્ ગીતાને સાંભળીને સમજીને, ભાગવતમ સાંભળીને સમજીને, ચૈતન્ય ચરિતામૃત સાંભળીને સમજીને, રાઈટ? વી કેન કીપ અવર માઇન્ડ ઇન કૃષ્ણ. ભવ મદ ભક્તો, મારો ભક્ત બન. ભગવાન કહે છે ભવ મદ ભક્તો. ભગવાન એવું નથી કહેતો કે જ્ઞાની બન, યોગી બન, કર્મી બન, ધ્યાની બન. ભગવાન કહે છે ભવ મદ ભક્તો, મારો ભક્ત બન. ભગવાનને બહુ પ્રિય છે. મામ મદ યાજી, મારી પૂજા કર. ભગવાનને આરતી કરવી, ભોગ લગાવો, રાઈટ? અને મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. કેમ? તો કે આમ કરવાથી તું ચોક્કસપણે મારી પાસે પાછો આવીશ મારા ધામમાં. અને ભગવાન કહે છે હું તને પ્રોમિસ આપું છું, વચન આપું છું, કમિટમેન્ટ આપું છું
અને તને કેમ કહું છું, તું મારો બહુ વાલો મિત્ર છે, અને તારા દ્વારા બીજા ઘણા જ લોકોને, આપણા જેવા બધાને ખબર પડવાની છે. મન મના, ભગવાનમાં મન રાખવું એટલે શું? કોઈ કહે કે મારું તો મન જ નથી રહેતું યાર, તમે મને કહો છો ભગવાનમાં રાખ, હું ભૌતિક વિષયમાં મન નથી રાખી શકતો. હા, તો કેવી રીતે મન રાખવું? મન રાખવું એટલે શું? મન રાખવું એટલે પ્રભુપાદે બહુ સિમ્પલ કર્યું છે કે જીભ ઉપર ભગવાનનું નામ લેવું. ધેટ મીન્સ કે મન રાખવું. કોઈ કહે કે ના ના, હું તો નામ લઉં છું ને તો વિચારો તો મને જાત જાતના બીજા આવે છે. જેવી ખબર પડે કે બીજા વિચારો આવ્યા છે, પાછું મનને ખેંચી લાવવાનું. બસ એ જ પ્રેક્ટિસ કરતા રહેવાની. પાછું મનને ખેંચીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એને સાંભળવામાં પાછું લગાવવાનું. આને કહેવાય ભગવાનમાં મન લગાવ્યું. પ્રભુપાદ તો સિમ્પલ કહે છે, ભગવાનનું નામ લેવું એટલે ભગવાનમાં મન લગાવો. શું કામ તમે બીજું બધું વિચાર કરો છો? બીજું ભાવ મત ભક્તો, તમે બધા આવીને અત્યારે 7 મેસેજ આવેલા છે કે મેં આ ધરાવ્યું, મેં પેલું ધરાવ્યું, મેં ઓલું ધરાવ્યું. ભગવાનને ભોગ લગાવવો એટલે ભગવાનના ભક્ત બનવાનો પ્રયત્ન કરવો. ભગવાનની આરતી કરવી, આરતીમાં જોડાવવું, ભગવાનને ઉઠાડવા, ભગવાનને ઊંઘાડવા. ધીસ ઓલ થિંગ્સ આર વોટ? ટાઈમ ટુ બીકમ ડિવોટી ઓફ કૃષ્ણ. ભગવાન વિશે બોલવું, ભગવાન વિશે સાંભળવું, શ્રવણમ પણ, રાઈટ? તો મત ભક્તો મદયાજી, ભગવાનની પૂજા કરવાની, જાત જાતની નારદ પંચરાત્ર પ્રમાણે થાય. અને સાષ્ટાંગ દંડવત, પ્રભુજી પ્રણામ કરે, પાંચાંગ પ્રણામ કરે માતાજી, અને આપણે 2 હાથ ઊંચા કરીને પણ કરીએ છીએ શરણાગતિના નમસ્કાર. સો લાઈક ધેટ વી શુડ ડુ. ભગવાન આવું ઈચ્છે છે આપણી પાસે. તો ભગવાન કહે છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. મારા એકલાના શરણે આવો. જો ભગવાન બહુ જ કહે છે, શરણાગતિ પણ વેચાયેલી નહીં. અહીંયા આગળ આમને પણ થોડા ખુશ કરી દઈએ, આમને પણ કરી દઈએ, નહીં. ભગવાન ક્લિયર છે, મામ એકમ. ભગવાન એમ કહી શકે મામ એવ શરણમ વ્રજ? ના, મામ એકમ, મારા એકલાના શરણે આવો. કારણ કે ભગવાનને ખબર છે કે મારા શરણે આવશે તો બીજા બધા ખુશ થઈ જશે. બાકી બધા દેવી દેવતાઓ કે તમે જે કોઈ પણ કહો, બધાને ખૂબ આનંદ થાય છે, બધા ઉત્સવ મનાવે છે. જ્યારે તમે શ્રી કૃષ્ણજીના શરણે જાઓ ને, તમે એમનું નામ લો, તમે એમને ભોગ ધરાવો, દે બીકમ સો જોયફુલ, સો હેપી. ભગવાનના ભક્તો હોય એમને બહુ આનંદ થાય. તમે ભક્ત બનવાનો પ્રયત્ન કરો તો બીજા ભક્તોને કેવો આનંદ થાય છે, રાઈટ? એવી રીતે એમને પણ ખૂબ આનંદ થાય. અહમ ત્વામ સર્વ પાપે પ્રિયો, તારા બધા પાપોમાંથી તને મુક્ત કરી દઈશ. મોક્ષ ઈચ્છામિ માં શું છે? માં શું છે? તું ચિંતા ના કરીશ. માં શું છે? ચિંતા ના કરીશ. આપણને બધાને આના દ્વારા અમોઘ વચન છે. કોઈ કહે કે મારું તો એટલું જીવન ખરાબ છે ને કે મારો તો કોઈ ચાન્સ જ નથી, મને તો પાપ જ કરવું પડશે, કારણ કે મારે તો જેને કહેવાય ને કે મારો હિસાબ કિતાબ બહુ ખરાબ છે. ભગવાન કહે નો પ્રોબ્લેમ એટ ઓલ. ખાલી મારા શરણે આવ, મારું નામ લે, તારું કામ થઈ જશે. ભગવાન પાછું આગળ કહે છે, તમને એમ લાગે કે આટલા બધા લોકો આ ભગવદ્ ગીતા પાછળ કેમ જોડાયેલા છે? 550 જેટલા વોલેન્ટિયર્સ, 150 જેટલા શિક્ષકો, કેટલા બધા ટ્રાન્સલેશન કરવા વાળા, કેટલા બધા એડમિનિસ્ટ્રેશન હોસ્ટની સેવા આપવા વાળા, કેટલા બધા લોકો જે છે કોઈને કોઈ રીતે શ્રવણમ માટે પણ બધા જે છે સેવા આપે છે. વાય? કારણ કે ભગવાન કહે છે ય ઇદમ પરમમ ગુહ્યમ મદ ભક્તે સ્વભિધાસ્યસી ભક્તિમય પરામ કૃત્વા મામે વૈશ્યત્ય સંશય. જે મનુષ્ય બીજા ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે મારી શુદ્ધ ભક્તિ કરે છે અને છેવટે મારી પાસે પાછો આવશે, એમાં લેસ માત્ર શંકા નથી. મામે વૈશ્યત્ય સંશય. તમે પણ કોઈને આંગળી દોરો ને, દાખલા તરીકે 18 દિવસ પૂરા થયા, 1લી તારીખથી નવું ચેપ્ટર ચાલુ થશે, નવું ગ્રુપ, નવું બેચ ચાલુ થશે. તમે કોઈને તમારા ઇન્ફ્લુઅન્સમાં આવ્યા અને કોઈને તમે જસ્ટ આ ક્લાસમાં જોઈન થવાનું કહો અને એનાથી એ સમજે ને તો કૃષ્ણજીને બહુ જ આનંદ થાય. એટલે તમારે આ સેવા કરવી જોઈએ. તમારા ઓળખાણ પાળખાણમાં જે કોઈ પણ હોય એમને બધાને તમારે કહેવું જોઈએ, કારણ કે આ રહસ્ય બતાવવામાં તમે કોઈ પણ સેવા કરી હોય, બીજાને બોલાવવાની, એડમિનની, કો હોસ્ટની, ટ્રાન્સલેશનની, ટીચરની, જે કંઈ પણ સેવા કરી હોય એ સેવાના કારણે આપણે ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરીશું અને ભગવાનના ધામમાં પાછા જઈશું, એવું ભગવાન પોતે કહે છે. નચ તસ્માન મનુષ્ય શું કશ્ચિન મેં પ્રિય કૃતમ. આખા બધા મનુષ્યોમાં મને આનાથી વધારે બીજો કોઈ મનુષ્ય પ્રિય નથી કે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ બીજાને આપવાનો મહેનત કરે છે. ભવિતા નચ મેં તસ્માદ અન્ય પ્રિયતરો ભૂમિ. એના કરતા વધારે બીજો કોઈ પ્રિય થશે પણ નહીં. તમને હવે આના ઉપરથી તમને આશ્ચર્ય નહીં થાય કે પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કેમ IIT ના એલ્યુમની હોવા છતાં, ઇન્ફોસિસમાં કામ કરતા હોવા છતાં બધું છોડીને કેમ ભગવદ્ ગીતાના પ્રચાર માટે નીકળી પડ્યા? હજી પણ કેમ રાત દિવસ મહેનત કરે છે? વાય? બીકોઝ ઓફ ધીસ.
ભગવાને કીધું છે કે જે આ જ્ઞાનને ફેલાવશે એનાથી વધારે કોઈ પ્રિય છે પણ નહીં અને ભવિષ્યમાં થશે પણ નહીં. શીલા પ્રભુપાદ 70 વર્ષે પણ 2 હાર્ટ એટેક સહન કરીને પણ અમેરિકામાં ગયા. કેમ? આ પ્રોમિસના કારણે. That's why so many people are trying to do this. કેટલા બધા ભક્તિ વૃક્ષા લીડર છે આપણા, કેટલા બધા લોકો આપણા એક્ટિવ પાર્ટિસિપન્ટ બધા જ પ્રોગ્રામમાં આવતા હોય. કારણ કે એકબીજાને પ્રેરણા મળે ને આવવાથી, અને આ રીતે કરવાથી આપણને પ્રોમિસ મળે છે કે આપણે ભગવાનના બહુ પ્રિય થઈ જઈશું. જુઓ, 2 વસ્તુ છે, તમને ખ્યાલ હોય તો, કે પેલો વાંદરાનું બચ્ચું હોય, સાવ નાનું હોય અને કૂદવામાં તકલીફ પડે તો એ કૂદે તો કદાચ પડી પણ જાય, પણ માના એમાં લાગેલું હોય તો એ ના પડે, રાઈટ? અથવા તો પેલી બિલાડી હોય, નાના બચ્ચાને દાંતથી પકડીને લઈ જાય એક જગ્યાથી બીજા જગ્યાએ, એને વગાડવા ન દે, રાઈટ? તો જ્યારે માતા અથવા પિતા જ્યારે હાથ પકડે ને ત્યારે આપણું કામ થઈ જાય. પછી આપણે ના પકડ્યો હોય તો પણ ચાલે, આપણો હાથ તો આમ જ હોય, પણ એ એવી રીતે પકડે કે આપણે છટકીએ નહીં, રાઈટ? તો ભગવાન આપણને પ્રિય ક્યારે થશે એ આપણને બહુ દૂરની વાત લાગે. હે ને? મને તો ધનમાં પ્રીતિ, મને તો કીર્તિમાં પ્રીતિ, મને તો મારા શરીરમાં પ્રીતિ, આપણને જાત જાતની પ્રીતિ હોય. મને ક્યારે ભગવાનમાં પ્રીતિ આવશે ખબર નહીં, પણ ભગવાનને મારામાં ક્યારે પ્રીતિ આવશે? ભગવાનને વધારે પ્રિય હું ક્યારે થઈશ? તો કે ભગવદ્ ગીતાનો પ્રચાર કરવાથી, રાઈટ? સો એવરીબડી, તમારા મને બધાને વિનંતી છે, ડુ પબ્લિશ ધેટ. આપણી 4 બેચો ચાલે છે, સવારના 6 વાગે, સવારના 8 વાગે, બપોરના 3:30 વાગે, સાંજે 8 વાગે. તો બાળકોના પણ અલગ ચાલે છે, યુવાનોના પણ અલગ ચાલે છે, ને આપણા એડલ્ટ્સના પણ અલગ ચાલે છે. તો બધાને જરૂર વિનંતી છે, એનો ભાગ લો. ઇનફેક્ટ લેવલ 2માં આવો તમે. લેવલ 2માં પણ બહુ સરસ ડિટેલમાં 1 અઠવાડિયામાં 1 ચેપ્ટર અને 18 અઠવાડિયામાં 18 ચેપ્ટર. તો તમે એમાં ભાગ લ્યો. અને ભક્તિ વૃક્ષા છે, ભક્તિ વૃક્ષામાં તમે જોડાઓ. નેક્સ્ટ ટાઈમ બેચ ફરીથી ચાલુ થાય છે, ફરીથી કરો, વારે વારે. સો આપણે ભગવાનના પ્રિય થઈ શકીએ. વી બીકમ સો ડિયર ટુ કૃષ્ણ. અને હું જાહેર કરું છું, ભગવાન કહે છે, જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. આપણે 18 દિવસ શું કર્યું? આપણે 18 દિવસ આપણી બુદ્ધિ દ્વારા ભગવાનની પૂજા કરવાનો પ્રયત્ન કર્યો, રાઈટ? ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું એટલે શું? ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયત્ન કરવો એટલે શું? આપણી જે ઇન્ટેલિજન્સ ભગવાને આપી છે, ઇન્ટેલિજન્સને આપણે જેવી રીતે એક ફૂલ હોય ને, એક ફૂલ અર્પણ કરતા હોય, એવી રીતે આપણી જે ઇન્ટેલિજન્સ છે એને એક ફૂલ સમજી લો તમે. સરસ મજાનું સમજો કે લાલ કલરનું ફૂલ છે આપણી બુદ્ધિ, આપણે ભગવાનના ચરણમાં અર્પણ કરીએ છીએ. સો 18 days 1 hour we have done this. So Krishna would definitely like it. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક દ્વેષ રહિત થઈને આ સાંભળે છે, સર્વ પાપમાંથી મુક્ત થાય છે. વી ડોન્ટ રિયલાઇઝ what benefit we are getting just by hearing Bhagavad Gita. Just by hearing. ખબર પડે કે ના પડે એવું ભગવાન કહેતા જ નથી, યાદ રહે કે ના રહે એવું કહેતા જ નથી. ભગવાન શું કહે છે? સુનુ યાદપી યો નર. કન્ડિશન ભગવાને બહુ સિમ્પલ રાખેલી છે. ખાલી ધ્યાનથી, શરણાગતિથી સાંભળવાનો પ્રયત્ન કરવાનો છે. યાદ રહેશે કે નહીં, સમજમાં આવશે કે નહીં, એ તો નેક્સ્ટ સ્ટેપ છે. આટલું કરવા માત્રથી પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્યશાળીઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. ભગવદ્ ગીતાને જસ્ટ સાંભળવાથી ઉપરના બધા લોકો છે એના દરવાજા ધાડ ખુલવા મળે છે આપણા માટે. વી આર સો ફોર્ચ્યુનેટ કે શ્રીલા પ્રભુપાદ જેવા ભક્ત આવ્યા અને એમને આપણા માટે આ દરવાજા ખોલી આપ્યા. આપણા ઘરના આરામદાયક પરિસ્થિતિમાં બેઠા બેઠા આપણે ભગવદ્ ગીતાની ચર્ચા કરી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. વી આર જસ્ટ ઓપનિંગ ધ ગેટ્સ ઓફ ધીસ હેવનલી પ્લેનેટ્સ ફોર અસ. અને આપણે તો ત્યાં જવું નથી, આપણે તો ઇવન વી વોન્ટ ટુ ગો બિયોન્ડ ધેટ, ટુ કૃષ્ણ. અને અર્જુન કહે છે, હે કૃષ્ણ, હે અચ્યુત, નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધ્વા તત્પ્રસાદાન મયાચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરિષ્યે વચનમ તવ. તમે જેમ કીધું છે એમ જ હું કરીશ. અને મને મારા બધો મોહ દૂર થઈ ગયો છે. કૃષ્ણજીને થેન્ક યુ કહેવાનું તો અર્જુનજી પાસે શીખવાનું. નષ્ટો મોહમ સ્મૃતિર્લબ્ધ્વા. કઈ સ્મૃતિ આવી? શું ભૂલી ગયા હતા? કે હું ભગવાનનો અંશ છું, હું આત્મા છું. મારી ફરજ છે ભગવાનની સેવા કરવાની. ભલે મને મારા ગુરુ ઉપર લડવું ના હોય, ગુરુ સાથે મને મારા દાદા હાથે ના લડવું હોય, મને મારા ભાઈઓ હાથે ના લડવું હોય, પણ કૃષ્ણની સેવા સમજીને હવે હું લડીશ. કરિષ્યે વચનમ તવ. કૃષ્ણએ શું કીધું હતું? મામ અનુસ્મર યુદ્ધ ચ. મને યાદ કરીને યુદ્ધ કર. અર્જુન કહે છે કરિષ્યે વચનમ તવ. વોટ ડુ યુ સે? આઈ વિલ ડુ કૃષ્ણ. કેટલો સરસ
એમનો કન્ફેશન છે. 45 મિનિટમાં આખી ભગવદ્ ગીતા ભગવાને કહી દીધી. અર્જુન કહે છે કે મેં આ બંને અર્જુનજીને સંજયજી કહે છે અર્જુનજી અને કૃષ્ણજી વચ્ચેનો આ સંવાદ સાંભળ્યો. આ સંવાદ એટલો અદ્ભુત છે કે મારા રૂવાડા ઉભા થઈ ગયા છે, એમના શરીરે રોમાંચ થાય છે. આપણે કલ્પના ના કરી શકીએ એમને કેટલો આનંદ થયો હશે. જસ્ટ આપણે એ આનંદને વિચારીએ ને તો પણ આપણને અદ્ભુત આધ્યાત્મિક લાભ પ્રાપ્ત થાય છે. વી મસ્ટ થિંક કેટલો સંજયજીને આનંદ થયો હશે. વ્યાસદેવની કૃપાથી, જુઓ ગુરુને થેન્ક યુ કીધું છે. વી મસ્ટ થેન્ક ગુરુ. વ્યાસદેવે એમને દિવ્ય દ્રષ્ટિ આપી હતી. એમની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવેલો સાંભળ્યો છે. જો ભગવાનના ભક્તને વચ્ચે લાવીએ ને, ગુરુ કોણ છે? ગુરુ ભગવાનના ભક્ત છે ને, તો એમને વચ્ચે લઈએ તો ભગવાનને ખૂબ ગમે. અને આ ટેકનિક છે, આ સાયન્સ જે છે એ સંજયને આવડતું હતું. હે રાજા, જ્યારે કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. એકદમ જોયફુલ થઈ જવાય. આપણને જ્યારે ભગવદ્ ગીતા સાચી રીતે બોલતા, વાંચતા, સાંભળતા, સમજતા આવડશે ને તો આપણને પણ જાણે અંદર હૃદયમાં હર્ષના ફુવારા જાણે પ્રગટશે. આવી જ ઘટના બની હતી જ્યારે મહાભારત નહીં, કૃષ્ણજી ના ત્યાંથી દ્વારિકામાંથી અર્જુનજી બધા જે રાણીઓને લઈને આવતા હોય છે ને પછી રસ્તામાં કાબાઓ જે લૂંટે છે ને પછી જયારે હસ્તિનાપુર આવે છે ત્યારે ખૂબ દુઃખી હોય છે, પણ જયારે ભગવદ્ ગીતાને યાદ કરે છે ને પાછો હર્ષ વિભોર થઈ જાય છે. ધીસ ઇઝ ધ સ્ટ્રેન્થ, પોટેન્શિયલ ઓફ ભગવદ્ ગીતા. આપણે હર્ષ વિભોર થઈ જાય. આપણને ખબર ના હોય, આપણો આત્મા અંદર ખુશ થતો હોય. આપણે આપણા આત્માને બહુ ભૂખ્યો રાખ્યો છે. જેમ જેમ આપણે આ તૃપ્તિ આપીએ ને આત્મા ખૂબ, our souls become so enlightened, blissful. હર્ષ વિભોર થઈ જાય છે. યત્ર યોગેશ્વર કૃષ્ણો. આઈ રિક્વેસ્ટ એવરીબડી ટુ સિંગ ટુગેધર. બધા જ અનમ્યુટ કરીને સાથે ગઈએ આપણે આ શ્લોક. ચાલો. યત્ર યોગેશ્વર This is a final certificate. જ્યાં શ્રી કૃષ્ણ છે, યોગેશ્વર શ્રી કૃષ્ણ, જ્યાં અર્જુન છે, ધનુંજય, ત્યાં જ્યાં આગળ ભગવાન હોય ને ભગવાનના ભક્તો હોય ત્યાં ઐશ્વર્ય એટલે કે બધું જ ધન સંપત્તિ, બધી જ કીર્તિ, વિજય, દરેક કાર્યમાં આપણને સફળતા, અસાધારણ શક્તિ. અસાધારણ શક્તિ એટલે શું? નોર્મલ માનવી નહીં, દૈવી શક્તિ હાજર હોય. દૈવી શક્તિ હાજર હોય તો શું થાય? ભગવાનની સેવા કરવાની ઈચ્છા થાય, એને અસાધારણ શક્તિ કહેવાય. અને નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, અને આપણે શું કરવું શું ના કરવું એ ખબર રહે છે. એવો મારો મત છે. શ્રી કૃષ્ણને જીવનમાં લાવીએ તો આપણે આપણું જીવનમાં પણ સફળતાપૂર્વક, જેવી રીતે અર્જુન જે છે એ આખા મહાન, સૌથી વિશ્વનું સૌથી મોટું લોહિયાળ યુદ્ધ છે એને પણ જીતી ગયા રહ્યા. એવી રીતે જો આપણે શ્રી કૃષ્ણને આપણી સાથે રાખશું તો આપણે આપણા જીવનરૂપી સંગ્રામમાંથી ચોક્કસ જીતીને બહાર આવશું. we'll see in this life itself કે our life is enlightened. અને જીવન પછી જ્યારે મૃત્યુ થશે ત્યારે પણ તેસામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરા. શ્રી કૃષ્ણજી આમ કરીને ગરુડ પરથી નીચે આવીને હાથ પકડીને ખેંચી લેશે આપણને. રાઈટ. સો ભગવદ ધામમાં બધી લીલાઓ છે. ભગવાન સાથે પિકનિક જવા મળે, અથવા ભગવાનની ગાય બન્યા હોય તો ભગવાન કેવું સરસ ઘરે વળગાડી લે આપણને. માતા તરીકે ભગવાન આપણાથી ડરે, ફળવાળી તરીકે ભગવાન આપણા ફળ લે. રાઈટ. ધીસ ઓલ થિંગ્સ. તો ભગવદ્ ગીતામાં આપણે શું શીખીએ છીએ? આપણે આત્મા છીએ, શ્રી કૃષ્ણ ભગવાન છે, અને ભગવાનની ભક્તિમય સેવાઓની પ્રક્રિયા એ સર્વશ્રેષ્ઠ પ્રક્રિયા છે. તો ચેન્ટ એન્ડ બી હેપી એવું પ્રભુપાદ કહે છે. વોટ વિલ ચેન્ટ? હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ.
આજે ઘણા બધા લોકોએ સેવા કરી છે. અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ, વેર આર યુ? 1 2 3. તો આપણે બધા જ ભક્તો માટે જેઓ અત્યાર સુધી આપણી સાથે જોડાયા છે અને બધા જ ભક્તો કે જેમણે સેવા કરી છે, બેકગ્રાઉન્ડમાં અવાજ લાગે હે ને, તો હું બોલી જાઉં છું. તો એ બધાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિમય સેવા મળે એના માટે આપણે એક સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. વિલાસ વિસ્પુતે પ્રભુજી, પછી જ્યોતિ માતાજી છે, પછી એક મિનિટ, જ્યોતિ માતાજી છે, મીમાંસા પાઠક માતાજી, પાર્થ દવે પ્રભુજી, હીર પટેલ માતાજી, વિજયા ઝાલા માતાજી, અને લીના દવે માતાજી, અને દિગ્નેશ ત્રિવેદી પ્રભુ, મિતુલ ભટ્ટ પ્રભુ, પછી નેહલ પંચાલ માતાજી, અને સુરેશભાઈ ખાંડ પ્રભુ, કંચન દોંગા માતાજી, અને ખુશ્બુ માતાજી, અને મધુસૂદન પ્રભુ. ઓકે, પૂનમ ત્યાં સુધી જ છે પ્રભુજી, ત્યાં સુધી જ છે. ઓકે, આ સર્વને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિમય સેવા પ્રેમ પ્રાપ્ત થાય તે માટે આપણે બધા સાથે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હર્ષા ઠક્કરજી, સુધા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. ઈલા સોનીજી, દીપક પટેલ પ્રભુ, ભરત કોઠારીજી, બિનિતા પટેલજી, બાપુશ્રી અમરસિંહજી, અમરીશ પટેલ પ્રભુ, દિગ્નેશ ત્રિવેદી પ્રભુ, બેલા શાહજી, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ આ આપણા મેરેથોન સેવા યજ્ઞમાં ભાગ લેવા માટે. અને બધાને વિનંતી છે કે સર્ટિફિકેટ લઈ અને અમરીશ પ્રભુને જાણ કરશો, ગ્રુપમાં મૂકવામાં આવશે. અને રોજ સવારે, હવે 18 દિવસ તો બંધ છે, પણ રોજ સવારે 7 વાગે ભાગવતમની કક્ષા હોય છે, 7 થી 8 1 કલાક. તો તમે બધા એમાં જોઈન કરજો. લેવલ 2 જોઈન કરજો. લેવલ 2માં આપણે પ્રી ભક્તિ શાસ્ત્રી અને ભક્તિ સદાચાર બંને છે, બંને કરી શકો છો. કોઈને કોઈ એક ભક્તિ રીક્ષામાં પણ જોઈન કરજો, રાઈટ? અને સો ધેટ વી કેન રિમેન ઇન કોન્ટેક્ટ. પેલો કે છે ને કે બહુ બધા અગ્નિ હોય, એમાંથી એક કોલસો બહાર લાઈને મૂકી દો ને તો થોડી વારમાં કોલસો બુજાઈ જાય, ઠંડો પડી જાય. પણ અગ્નિની વચ્ચે રહેતો કેવો લાલ ચટક રહે, હે ને? તો આપણે પણ એકબીજાની સાથે રહીએ ને તો આપણી ભક્તિ જે છે, આપણી જે સેવા છે, બહુ સરસ ચાલે, હે ને? ઓકે, સો ફાઇન. આજના હા, બોલો બોલો હર્ષા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. લેવલ 2 માટે તમારા સેશન્સ હશે? લેવલ 2 અત્યારે ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુ લઈ રહ્યા છે. બહુ સરસ સ્ટડી કરાવે છે. અને તમને વિનંતી છે કે ડોન્ટ થિંક અબાઉટ પર્સન, પણ ડિવોટીઝ બધા બહુ સરસ છે. 16 માળા રેગ્યુલર કરે છે અને ભગવાનની ભક્તિ કરે છે અને બહુ જ પ્રયત્નથી મહેનત કરીને સેવા કરે છે. તો પ્લીઝ ડોન્ટ હેઝિટેટ, જોઈન, હે ને? Actually એમ નથી, એટલે આઈ એમ નોટ થિંકિંગ અબાઉટ પર્સન એઝ સચ, બટ આઈ કુડ રિયલી કનેક્ટ વિથ તમારા જે એક્ઝામ્પલ્સ હતા, તમારા જે એક્સપ્લેનેશન્સ છે, આઈ વોઝ રિયલી એબલ ટુ કનેક્ટ વિથ ધેટ. એકચ્યુઅલી મેં એકવાર 3 વાગેના